ब्रह्मण्याधाय कर्माणि संगं त्यक्त्वा करोति यः लिप्यते न स पापेन पद्मापत्रमिवाम्भसा। જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે, તેમ પાપ કર્મોથી લિપ્ત છે. कायेन मनसा बुद्ध्या कैवलेरिन्द्रियैरपि योगिनः कर्म कुर्वन्ति संगं त्यक्त्वात्मशुद्धये। યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. युक्तः कर्मफलं त्यक्त्वा शान्तिमाप्नोति नैष्ठिकीम् अयुक्तः कामकारेण फले शक्तो निबध्यते। ભક્તિમાં સ્થિર રહેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે, તે બદ્ધ થઈ જાય છે. सर्वकर्माणि मनसा सन्न्यस्यास्ते सुखं वशी नवद्वारे पुरे देहि नैव कुर्वन्न कारयन्। જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કાર્યોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવદ્વાર વાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. न कर्तृत्वं न कर्माणि लोकस्य सृजति प्रभुः न कर्मफलसंयोगं स्वभावस्तु प्रवर्तते। શરીર રૂપી નગરનો સ્વામી એવો દેહધારી જીવાત્મા કર્મ ઉત્પન્ન કરતો નથી કે લોકોને કર્મ કરવા પ્રેરિત કરતો નથી અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી. આ બધું તો ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા જ થયા કરે છે. नादत्ते कस्यचित् पापं न चैव सुकृतं विभुः अज्ञानेन वृतं ज्ञानं तेन मोह्यन्ति जन्तवः। પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે, જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. ज्ञानेन तु तदज्ञानं येषां नाशितमात्मनः तेषामादित्यवज्ज्ञानं प्रकाशयति तत्परम्। પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રકટ થઈ જાય છે. तद्बुद्धयस्तदात्मानं नस्ततिष्ठांस्तपरायणः गच्छन्त्य पुनरावृत्तिं ज्ञाननिर्धूतकल्मषः। જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. विद्या विनय संपन्ने ब्राह्मणे गविहस्तिनि शृणि चैव स्वपाके च पंडिताः समदर्शिनः। વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા કે ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. इहैव तेर्जितः सर्गो येषां साम्ये स्थितं मनः निर्दोषं हि समं ब्रह्म तस्मात् ब्रह्मणि ते स्थितः। જેમના મન એકત્વ તથા સમતામાં સ્થિત છે, તેમણે જન્મ તથા મૃત્યુના બંધનોને પહેલેથી જ જીતી લીધા હોય છે. તેઓ બ્રહ્મની જેમ સર્વથા નિર્દોષ હોય છે અને એ રીતે સદા બ્રહ્મમાં જ અવસ્થિત રહે છે. न प्रहस्येत् प्रियं प्राप्य नो द्विजेत् प्राप्य च प्रियं स्थिरबुद्धिरसम्मूढो ब्रह्मविद् ब्रह्मणि स्थितः।
જે મનુષ્ય મનગમતી વસ્તુ પામીને હર્ષ પામતો નથી અને અણગમતી વસ્તુ મેળવીને ઉદ્વિગ્ન થતો નથી, જે સ્થિર બુદ્ધિ છે, જે મોહ રહિત છે અને જે ભગવત વિજ્ઞાનનો જાણકાર છે, તે પ્રથમથી જ બ્રહ્મમાં અવસ્થિત હોય છે. ગ્રાહ્ય સ્પર્શે સ્વસક્તાત્મા વિંદત્યાત્મનિ યત સુખમ સ બ્રહ્મયોગ યુક્તાત્મા સુખમક્ષયમશ્રુતે. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. ये हि संस्पर्शजा भोगा दुःखयोनय एव ते आद्यन्तवन्तः कौन्तेय न तेषु रमते बुधः. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખોપભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહી છે. હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. शक्नोति हैव यः सोढुं प्राक्शरीरविमोक्षणात् कामक्रोधोद्भवं वेगं स युक्तः स सुखी नरः. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકે, તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. योऽन्तः सुखोऽन्तरारात्म तथान्तर्ज्योतिरेव यः स योगी ब्रह्मनिर्वाणं ब्रह्मभूतोऽधिगच्छति. જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. लभन्ते ब्रह्मनिर्वाणं ऋषयः क्षीणकल्मषः छिन्नद्वैधायतात्मानः सर्वभूतहिते रताः. જે લોકો સંશયમાંથી ઉત્પન્ન થનારી દ્વિધાઓથી પર થયેલા છે, જેમના મન આત્મ સાક્ષાત્કારમાં લીન થયા છે, જેઓ જીવ માત્રના કલ્યાણ અર્થે સદા કાર્યરત રહે છે અને જેઓ સર્વ પાપથી રહિત છે, તેઓ બ્રહ્મમાં નિર્વાણ મુક્તિ પ્રાપ્ત કરે છે. कामक्रोधविमुक्तानां यतीनां यतचेतसाम् अभितोषणं वर्तते विदितात्मनाम्. જેઓ ક્રોધ તથા સર્વ ભૌતિક કામનાઓથી રહિત થયેલા છે, જેઓ આત્મજ્ઞાની, આત્મસંયમી તથા પૂર્ણતા પામવા માટે સતત પ્રયાસ કરનારા છે, તેમની મુક્તિ નજીકના ભવિષ્યમાં સુનિશ્ચિત હોય છે. स्पर्शान् कृत्वा बहिर्बाह्यां चक्षुश्चैवान्तरे भ्रुवोः प्राणापानौ समौ कृत्वा नासाभ्यन्तरचारिणौ यतेन्द्रियमनोर्बुद्धिर्मुनिमोक्षपरायणः विगतेच्छाभयक्रोधो यः सदा मुक्त एव सः. સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને, દૃષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને, શ્વાસ તથા ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રત્યે લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. भोक्तारं यज्ञ तपसां सर्वलोकमहेश्वरं सुहृदं सर्वभूतानां ज्ञात्वा मां शान्तिमृच्छति. મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે.
ॐ तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुनसंवादे कर्मसन्न्यासयोगो नाम पंचमोऽध्यायः। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभुजी, हरे कृष्ण अल्पा माताजी। थैंक यू वेरी मच दीप्ति माताजी અને અલ્પા માતાજી. થેન્ક્સ અ લોટ. હરે કૃષ્ણ. યસ, ખૂબ સરસ શ્લોકાનું પઠન થયું અને સંવાદ એના જે અનુવાદ છે એ પણ એકદમ ચોખ્ખી રીતે વંચાયા. સો આઈ રિયલી એપ્રિશિએટ અને બહુ જ જેને કહેવાય ને કે આપણને આનંદનો અનુભવ થાય જ્યારે ગીતાના શ્લોક સાંભળતા હોઈએ. અને આજે તો 11 છે, એકાદશી છે અને હરે કૃષ્ણ. આજે ઘણા બધા લોકોએ લાભ લીધો. આજે અલ્પા માતાજીએ પણ સવારે જે પેલા 700 શ્લોકોનું પઠન થાય છે એમાં એમને સરસ શ્લોકોનું પઠન કર્યું. સો બહુ સરસ. બધાને વિનંતી છે જેને પણ આ સેવામાં રસ હોય શ્લોકો બોલવામાં અને અનુવાદમાં તે પ્લીઝ પોતાનું નામ જણાવે, કારણ કે એ રીતે આપણે આપણા જે કૃષ્ણ ભાવનામૃતમાં સંકળાયેલા લોકોનું જે બળ છે એ એકદમ વધારી શકીએ એકબીજા સાથે કનેક્ટ થઈને. રાઈટ? ઓકે. આજે જિગ્નેશ પ્રભુની જગ્યાએ મને આપની સેવા કરવાનું આદેશ છે નવનિષ્ઠ પ્રભુત્વથી. તો સેટરડે સન્ડે હું આપના જે ભગવદ્ ગીતાના જે ક્લાસ છે એના વિશે આપની સેવા કરવાનો પ્રયત્ન કરીશ. સો સરસ. થેન્ક યુ વેરી મચ એવરીબડી ફોર જોઈનિંગ. સો આપણી સાથે કોણ કોણ છે? વિડીયો ઓન સાથે જયેન્દ્ર પંચાલજી છે. હરે કૃષ્ણ પ્રભુ. આશા અને ભાવેશજી હરે કૃષ્ણ. યસ. મોક્ષ કરીને છે પણ માતાજીનું નામ નથી. ક્ષમા માતાજી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમારું નામ મોક્ષ આવે છે એટલે ખબર નથી. હા, મારું મોક્ષમાં નામ છે. મારું નામ ભાવનાબેન છે. ભાવના માતાજી. ઓકે, થેન્ક્સ. વેલકમ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો ધર્મેશ પ્રભુ કરીને છે. રોશની માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ દિવસે તમને જોયા. મેં પણ લાગે. યસ, ખૂબ આનંદ થયો છે મને આ સેવાનો અવસર સાંભળીને. માતાજી, વામન ત્રિવેદીજી, સાગર કુમાર આશા ક્યાંથી અવાજ આવે? ભાવના માતાજી અને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કુંભોજીયાજી, બેલા માતાજી, તાંક જયજી, પુષ્પાજી. હરે કૃષ્ણ. જેમના વિડીયો ઓન છે એમના તો નામ લઈ લીધા, સો દેટ આઈ કેન એટલીસ્ટ. હરે કૃષ્ણ માતાજી. સો બધાનો ખૂબ ખૂબ સ્વાગત છે. આજે 5મો અધ્યાયનું આપણે અધ્યયન કરવાનું છે. રાઈટ? તો વેરી શોર્ટ એક નાનું આપણે કીર્તન કરીને શરૂઆત કરીએ. રાઈટ? સો દેટ વી કેન કનેક્ટ. ઓકે. હરે કૃષ્ણ. મને મેસેજ છે કે ઓકે, ઉપેન નાથવાણીજી. હરે કૃષ્ણ. વેલકમ પ્રભુ. યસ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ઘણા ટાઈમ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. તો પ્રાચીજી પ્રભુપાદ પ્રણામ મંત્ર બોલવા માંગે છે. યસ, પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ અજ્ઞાનતિતિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુ ઉન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી ઇતિ નામિને. હે કૃષ્ણ. નમસ્તે સરસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશિતારિણે.
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे हे कृष्ण कृष्ण करुणा सिंधु दीन बंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण બહુ સરસ હરે થેન્ક યુ કૃષ્ણ. વેરી મચ સો બહુ સરસ પ્રભુપાદ પ્રણામ મંત્ર અને મંગલાચરણ ના અમુક શ્લોકો બધા કવર થઈ ગયા બહુ સરસ થેન્ક યુ વેરી મચ આપણે આજે 5મા અધ્યાય વિશે ચર્ચા કરવાની છે અને એ ચર્ચા કરતા પહેલા થોડુંક રિકેપ પણ કરીશું અને ગોલોક ચાર્ટ કરીને એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન આજે આપણે જે છે એની વિશે ચર્ચા કરીશું ઓકે તો આટલું છે આપણું આજનો પ્રોગ્રામ લેટ અસ સ્ટાર્ટ નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધોભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય શ્રીલા પ્રભુપાદ કી જય ભગવદ ગીતા કી જય સદગુરુ દેવ કી જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ યસ તો આપણે શરૂઆત કરીએ અને આજનો દિવસ જે છે એકાદશી છે અને ખૂબ જ મહત્વનો દિવસ ગણાય છે મહિનામાં 2 દિવસ આવે એકાદશી અને એ દિવસે આપણે વધારે ભગવાનનું નામ લઈએ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને ખાસ કરીને ભગવદ્ ગીતા વાંચીએ સાંભળીએ એનું પણ જબરજસ્ત મહત્વ છે અને ત્રીજી વસ્તુ કે ઉપવાસ કરીએ તો એનું પણ બહુ જ મહત્વ છે તો ઘણા બધા લોકોએ આજે ઉપવાસ કર્યો હશે જેણે પણ કર્યો હોય ચેટબોક્સમાં લખે ત્રણ રીતે ઉપવાસ થાય એક છે કે તમે નિર્જળા કરી શકો બહુ અઘરું છે કારણ કે બધા લોકો કામ કરતા હોય બીજું છે ફરાહાર કરી શકો અને ત્રીજું ફરાહારથી ના થાય તો આપણે જે અનાજ છે ધાન છે એ ન લેવું જોઈએ બરાબર ઘઉં ચોખા બાજરી જુવાર એ બધું ન લેવું જોઈએ આપણે જેને કહેવાય ને કે સિંગદાણા મોરૈયો છે રાજગરો છે સાબુદાણા છે એ બધું લઈ શકાય છે સો લાઈક ઓકે સો હરે કૃષ્ણ પ્લીઝ મ્યુટ રાખો ઓકે સો મારી સાથે ઓકે રમાબેને લખ્યું છે એમનો ઉપવાસ થયો છે ઓકે મારી સાથે મારા કોહોસ્ટમાં કોઈ આવ્યું છે કે નહીં who are there ઓકે નથી ધેન નેક્સ્ટ કોણ છે ગુરુનાથ પ્રભુ આવી ગયા છે હરે કૃષ્ણ યસ ગુરુનાથ પ્રભુ તમને કોહોસ્ટ બનાવું છું હરે કૃષ્ણ કોઈનો ભૂલથી કોઈનું અનમ્યુટ થઈ જાય તો તમે એમને મ્યુટ કરી શકો છો હે ને
ઓકે, અને એક પંડ્યા પ્રભુ છે, નથી આવ્યા, કશો વાંધો નહીં. સો આજનો અધ્યાય બહુ સરસ છે, અને આજના અધ્યાયની શરૂઆત કરતા પહેલા નાનું રિકેપ એક કરી લઈએ. લાઈક ચોથા અધ્યાયમાં આપણે શું જોયું, તો ચોથા અધ્યાયમાં જે બી જોયું છે એ વસ્તુ આપણે એમાં શું કામ પાંચમા અધ્યાયનો જન્મ થયો એ આપણે સમજવું જોઈએ, રાઈટ? કારણ કે શું થાય કે ઘણીવાર આપણને એમ હોય કે આ અધ્યાય પછી અધ્યાય આયા કરે છે, અમને ખબર નથી પડતી કેમ અધ્યાય આવે છે, રાઈટ? અને એવું થયું કે કૃષ્ણજી જયારે બોલ્યા હતા ને ત્યારે તો ભગવદ્ ગીતા આખી અમને ગાઈને સંભળાવેલી, રાઈટ? એ વખતે તો કેવું હતું કે બધું ગાઈને કાવ્યમય, કારણ કે એટલું બધું નોલેજ હાઈ હતું તો કાવ્યમય રીતે સંભળાવી, એટલે ભગવદ્ ગીતાને ગીત કહે છે, રાઈટ? ગીતા ભગવાને ગાયેલું ગીત. આપણે એનું વ્યાખ્યા પહેલા જ અધ્યાયમાં જિગ્નેશ પ્રભુએ સમજાવી હશે તમને. ભગવદ વત્તા ગીતા, ભગવાનનું ગીત. તો ભગવાને ગાઈને સંભળાવી, અને અર્જુને પણ જેને કહેવાય કે 40 મિનિટમાં આખી ગીતા છે ગ્રહણ કરી. તો અધ્યાય વચ્ચે ક્યાંથી આવી ગયા? અધ્યાય જે છે એ ભગવાનના જે ભક્તો છે એમને જયારે ગીતાનો અભ્યાસ કર્યો તો એમને વિચાર્યું કે આપણે આ શ્લોકો જે છે 700 શ્લોકો એને અલગ અલગ ભાગમાં વહેંચી દઈએ તો એ બધાને ગ્રહણ કરવા અને એને સમજવા બહુ સરળ થઈ જાય, રાઈટ? દાખલા તરીકે આપણો આજનો અધ્યાય છે તો એટલા શ્લોકો જે છે આપણા પાંચમા અધ્યાયના 29 શ્લોકો, એને અલગ કરીને એનું નામ આપ્યું કર્મયોગ, કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ, રાઈટ? તો એવું કેમ આપ્યું, એવું અલગ કેમ કર્યું, અને શા માટે એક પછી એક શ્લોકોની શૃંખલા પ્રશ્ન જવાબ પ્રશ્ન જવાબ પ્રશ્ન જવાબ ચાલ્યા કરે છે? બીજા બધા ઘણા બધા આપણે બધા ધર્મો પ્રત્યે માન છે, પણ મોટા ભાગના ધર્મોમાં જેને હોય કે ભગવાન કે જે ભગવાનના સંદેશાવાહક હોય એ પોતાનું જેને કહેવાય કે કમાન્ડમેન્ટ કે ઓર્ડર્સ આપતા હોય કે આમ કરો આમ કરો આમ કરો. ભગવદ્ ગીતામાં થોડુંક અલગ છે. ભગવદ્ ગીતામાં અર્જુન આપણી જગ્યાએ આવ્યા છે અને પ્રશ્નો પૂછે છે, રાઈટ? આખી જેને કહેવાય ને કે પ્રશ્ન જવાબ પ્રશ્ન જવાબ પ્રશ્ન જવાબની શૃંખલા છે. નહીં તો જનરલી ક્લાસમાં શિક્ષક આવે અને ઓકે, ક્લાસમાં શિક્ષક આવે, એકચ્યુઅલી આ લાઈવ ટેલિકાસ્ટ થઈ રહી છે એટલે રેકોર્ડિંગ આઈ ડોન્ટ નો કેમ આવ્યું અહીંયા આગળ, પણ ક્લાસમાં શિક્ષક આવે ને આખો 1 કલાકનો લેક્ચર આપીને જતા રહે તો શું થાય? વિદ્યાર્થીઓ છે 10 મિનિટ 15 મિનિટ સુધી એકાગ્રતા રાખી શકે, પછી એકાગ્રતા રાખવી બહુ અઘરી છે. મનુષ્યનું, સામાન્ય મનુષ્યનું કોન્સન્ટ્રેશન જે છે એ 40 મિનિટનું હોય છે એવું કહે છે મેક્સિમમ. સો બહુ જ જેને કહેવાય કે જેણે પોતાના મનને બરાબર કેળવ્યું હોય એ 40 મિનિટ સુધી બરાબર ફોકસ રાખી શકે. પછી એક્ટિવિટી હોય ને એકબીજાની સાથેની તો વધારે એ રહે. અર્જુને જે છે આપણા માટે એક પ્રશ્નો પૂછ્યા, અને એ પ્રશ્નો પૂછ્યા એટલે આપણને આ સરસ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ સાંપડ્યું. આ જે પ્રશ્નો એને પૂછ્યા હતા એમાં ખાસ કરીને આપણે આજ તો 5મો અધ્યાય છે, રાઈટ? તો 5મો અધ્યાય કેમ બોલાયો, એના માટેના એનું જ્ઞાન જે છે એ આપણને કેમ આપવામાં આવ્યું? તો ચોથા અધ્યાયના 39મા શ્લોકમાં ભગવાને કીધું કે જેને જ્ઞાન મળશે ને એને જ શાંતિ મળશે. આ તો જબરું સાંભળ્યું નહીં? લોકો શાંતિ માટે કેટલી દોડાદોડ કરતા હોય છે, અને કે જ્ઞાન મળશે તો જ શાંતિ મળશે. શું શ્લોક છે? શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિ અચિરેણાધિગચ્છતિ. એટલે શાંતિ એમને મળતી નથી, બહુ મુશ્કેલ છે. કરોડો રૂપિયા મળી જાય, સુખ સાહેબી મળી જાય, ઇન્દ્રિય તૃપ્તિના બધા જ સાધનો ઉપલબ્ધ હોય, છતાંય પણ મનની શાંતિ ના હોય એવા 1 નહીં 2 નહીં લાખો દાખલા છે. મોટા મોટા અભિનેતાઓએ આપઘાત કરી નાખ્યો એવા સમાચાર છાસવારે આવતા રહે છે. આવે છે કે નથી આવતા? મોટા મોટા નેતાઓ હોય છે, મોટા મોટા જેને કહેવાય કે સુપરસ્ટાર હોય, આપણા બધા રમતોના સુપરસ્ટાર ને એવા બધા હોય, એ બધાને ઘણીવાર તો એમ થાય કે ઊંઘની ગોળી લેવી પડતી હોય છે, રાઈટ? ઘણા બધા એવા પોપ સિંગર્સ ને બધા હતા કે જે બહુ નાની વયની ઉંમરે મૃત્યુ પામ્યા બીકોઝ શાંતિ નથી. શાંતિ આપણા જીવનનો જેને છે ને કે એક ભાગ છે, એટલે એ ન મળે ને તો મનુષ્યને બાકી બધું મને ખાલી લાગે. એટલું નથી કહેતો કે ખાલી ઢોલ એના જેવું છે. તો 39મા શ્લોકમાં ભગવાને કીધું કે જે માણસમાં શ્રદ્ધા હોય અને એને જો આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન કહેવાય છે, એ જ્ઞાન જે છે એ પ્રાપ્ત કરે, અને એ જ્ઞાન પ્રાપ્ત કરવાના કારણે એનું જે મન છે, એની જે ઇન્દ્રિયો છે એ એના કંટ્રોલમાં આવે, અને એના કારણે એને તુરંત શાંતિની પ્રાપ્તિ થાય છે, ક્વિકલી. એમ જેમ કહેવાય ને કે ફટાક દઈને. આપણે ઘણીવાર કેવું હોય, કોઈને
થ્રોટ ઇન્ફેક્શન, ટોન્સિલ થયા હોય તો કોઈને ખ્યાલ હશે. ટોન્સિલ થયા હોય તો ડોક્ટર એક ઇન્જેક્શન આપે. જિગ્નેશ પ્રભુ છે નહીં, પણ જિગ્નેશ પ્રભુને ખબર હશે કે ટોન્સિલ ઇન્જેક્શન આપે, રાઈટ? તો ઇન્જેક્શન આપે ને તમને 15 થી 20 મિનિટની અંદર તમારા આમ કાકડા બરાબર ફૂલેલા હોય, ગળું દુખાતું હોય તો તરત તમને શાંતિ થઈ જાય, રાઈટ? એવા ઘણા બધા ઇન્જેક્શન્સ છે. તો એવી રીતે શાંતિ ક્યારે મળે? જ્યારે શ્રદ્ધા વાળો માણસ હો. પહેલી લાયકાત કીધી છે શ્રદ્ધા. શ્રદ્ધા હોય તો જ્ઞાન મળે, બરાબર? પ્રભુપાદના જે ભાષાંતર ને પ્રભુપાદનું જે અનુવાદ છે ને જરૂર વાંચવાના પ્લીઝ. તમને બધાને વિનંતી છે કે તમે વાંચજો, એટલે તમને ખબર પડે કે બેઝિક લાયકાત શું છે. નહીં તો શું આપણે બીજું બધું વાંચીએ તો ખબર ના પડે કે કેવી રીતે મને જ્ઞાન આવશે. ગીતાનું જ્ઞાન આવવા માટેનું પહેલું પગથિયું છે શ્રદ્ધા. જો તમને બધાને અભિનંદન છે, તમે આજે 5મા દિવસે એ શ્રદ્ધા, ઉત્સાહ, નિશ્ચય, ધૈર્ય સાથે જોડાયા છો. તો એ શ્રદ્ધા હોય ને તો એ જ માણસ રજીસ્ટર કરાવી શકે ને એમાંથી પણ નસીબદાર હોય એ કોર્સ જોઈન કરી શકે, રાઈટ? અને જેને કહેવાય ક્રીમ આઉટ ઓફ ક્રીમ, બધાનું જે બેસ્ટમાં બેસ્ટ હોય એ 18 સુધી પોતાની જાતનો જે ધીરજ હોય એ ટકાઈ શકે. તો શ્રદ્ધા હોય તો જ્ઞાન મળે, જ્ઞાન મળે તો શાંતિ મળે, ભગવાનનું એવું કહેવું છે. પછી 42મા શ્લોકમાં ગયા. 42મા શ્લોકમાં ભગવાને પાછું ડાયરેક્શન ચેન્જ કરી. પેલા ના હોય આમ, કોઈ બી તમે કોઈ સ્ટોરી વાંચી રહ્યા હો અથવા તો કોઈ મૂવીઝ જોઈ રહ્યા હો, તેમાં ટર્નિંગ પોઈન્ટ્સ આવતા હોય, રાઈટ? તો એવી રીતે 39મા શ્લોકમાં એક ટર્નિંગ પોઈન્ટ આપ્યો, પછી 42મા શ્લોકમાં બીજો ટર્નિંગ પોઈન્ટ આપ્યો. એમાં શું કીધું એમને કે કર્મનો ત્યાગ કર. કેવી રીતે? તો કે જ્ઞાનથી કર્મનો ત્યાગ કર. યોગ સંન્યસ્ત કર્માણમ જ્ઞાન સચ્છિન્ન સંશયમ આત્મવંતમ ચ કર્માણી નિબધ્નંતિ ધનંજય. એટલે જે ભક્તિમય સેવામાં પરવાયેલો હોય અને પોતાના જે કર્મોના ફળ હોય એને જો એ ત્યાગ કરે. કર્મોનો ત્યાગ નથી કરવાનો. આજકાલ તો લોકો એવું કે બધું છોડી દો, એક્ઝામ નથી આપવી એવા વાળા કેટલા બધા લોકો હોય, રાઈટ? છેલ્લી ઘડીએ કંઈક મોટું કામ કરવાનું હોય ને પછી છેલ્લે ડગી જવા વાળા કરાવવા. એવું નહીં, કામ કરવાનું, પણ એના જે ફળ હોય એના ફળ ઉપર આપણે એમાં જેને કહેવાય આસક્તિ નથી રાખવાની. અને તો એવું કરીએ તો આપણા જે બધા શંકાઓ હોય એની સમાધાન થઈ જાય. અને શંકાઓની સમાધાન થાય તો જે દિવ્ય જ્ઞાન હોય એ દિવ્ય જ્ઞાન આપણને જેને કહેવાય કે ક્યાંય બાંધતું નથી. આપણે કોઈ પણ કર્મ કરે તો એને બાંધે નહીં. સારું કામ, ખરાબ કામ આપણને દેખાતું હોય કે આ બહુ શુભ કામ છે ને આ બહુ અશુભ કામ છે, પણ એકચ્યુઅલી કશાયથી એ માણસ બંધાય નહીં જો એ આ રીતે કાર્ય કરે તો. અને પાછું છેલ્લે 42મા શ્લોકમાં 4થા અધ્યાયમાં ભગવાને કીધું કે તસ્માદ જ્ઞાન સંભૂતમ હૃદયસ્થમ જ્ઞાન સિનાત્મન ચિત્વૈનમ સંશયમ યોગમ ઉત્તિષ્ઠોતિષ્ઠ ભારત. એટલે પાછું કીધું ભાઈ ઉભો થા, ચલ તીર લે, ગાંડી ઉઠાવ તારું અને હણી નાખ બધાને. એટલે કે અર્જુન કે પહેલા તમે એમ કહો છો કે જ્ઞાનથી શાંતિ મળશે, પછી તમે એમ કહો છો કે જ્ઞાનથી તું આ બધા કર્મોનો ત્યાગ કર, અને પછી તમે પાછા મને એમ કહો છો કે ગાંડી ઉઠાવ ને ચાલ લડવા માંડ. તો કઈ ખબર નથી પડતી. તમે કંઈક મને સમજાવો વ્યવસ્થિત રીતે. એટલે આવું અર્જુનને થયું અને અર્જુને પ્રશ્ન પૂછ્યો એટલે આપણો 5મા અધ્યાયનો જન્મ થયો. તો 5મો અધ્યાય જે છે એનું નામ છે કર્મયોગ, અને હું તમારી સાથે એની સ્લાઇડ શેર કરું છું. મારો અવાજ બરાબર આવે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બરાબર છે પ્રભુ. હા પ્રભુજી, સારું છે, ક્લિયર છે. નમસ્તે પ્રભુ. બરોબર છે. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. તો સ્ક્રીન પણ દેખાય છે ગુરુનાથ પ્રભુ? હા પ્રભુજી, ઓકે, વિઝિબલ છે પ્રભુજી. હા, ઘણા બધા લોકોએ લખ્યું છે, જનરલ મેસેજમાં પણ છે અને ડાયરેક્ટ પણ લખ્યું છે કે એકાદશી, જયા એકાદશી કરી છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન. રમાજી છે, ધેન મૃદુલા માતાજી છે, પછી ક્ષમા માતાજી છે, બધાએ જે કરી છે ખૂબ ખૂબ અભિનંદન. સરસ. એકચ્યુઅલી તો આમ તો શારીરિક રીતે પણ જોઈએ ને તો મહિનામાં 2 ઉપવાસ કરો ને તો સિસ્ટમ મનની બહુ સારી રહે ને. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શોભા માતાજી. હરે કૃષ્ણ. આ જિગ્નેશ પ્રભુજી કેમ ન આવ્યા છે? આજે મને સેવા આપી છે એટલા માટે આજે ને કાલે. એવું છે? હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કર્મયોગ, કૃષ્ણ ભાવનામૃતમાં કર્મ. આ બહુ સરસ ઘટના છે. શિવજીનું મોટું કાર્ય છે. મને વિનંતી કરવી છે કે આના વિશે ટૂંકમાં, શોર્ટમાં અને એકદમ સચોટ રીતે આ ઘટના વિશે 2 મિનિટમાં કોઈ સમજાઈ શકશે? હેન્ડ રેસ કરવાનો હો, અનમ્યુટ નહીં કરવાનું. ઓકે, કોણ કહી શકશે? ચાલો, અહીંયા અંદર ડિજિટલ હેન્ડ રેસ કરવાનો હો. મને તમારા વિડીયોમાં હેન્ડ રેસ નથી દેખાતો. સો આપણા જૂના તો બધા તૈયાર જ હોય. સરસ.
પણ શોભા માતાજીએ કર્યો છે. મહેશ બાંભવાજી છે ને, એમને અનમ્યુટ કરી શકો છો ગુરુનાથ પ્રભુ. યસ, તમે અનમ્યુટ છો. બોલો બોલો મહેશજી. તમારું નામ પણ મહેશ છે, જુઓ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ સમુદ્ર મંથન થયું હતું ને ત્યારે જે ઝેર નીલકંઠ રૂપે જે પીધું હતું ને, ઈ દ્રશ્ય છે. હરી બોલ, બહુ સરસ. ક્યાંથી બોલો છો મહેશજી? મોરબી. હરી બોલ, સરસ, બહુ સરસ. વેલકમ. મોરબીના બાજુમાં ગામ છે જેતપર. જેતપર, હા હા હા, જેતપર મચ્છુ. હા હા, બરાબર. સરસ સરસ, બહુ સરસ પ્રભુ. તો નીલકંઠ કહેવાય છે શિવજીને. હા, બહુ સાચી વાત બોલે. તો શિવજી જે છે એ હરાહર ઝેર પીવે છે, અને આ ઝેર એવું હતું, જો શિવજીએ ન પીધું હોત તો એ ઝેર બધાનો વિનાશ કરી નાખે. રાઈટ? એવું એમને ઝેર પીધું, અને એને કહેવાય કર્મયોગ. તમે જુઓ કે બીજાના કામ માટે એમને પોતાને આમાં કોઈ લાભ જ નહોતો, કે નથી એમને એવી ઈચ્છા હતી કે મારું નામ થઈ જાય. રાઈટ? અને ઝેર કેવું હતું, ગળાથી નીચે ગયું હોત તો નાશ કરી દે. હળાહળ વિષ. આપણું અહીંયા આગળનું જે સાપનું વિષ હોય એવું નહીં, આ તો સમુદ્ર મંથન માંથી નીકળેલું વિષ. રાઈટ? અને આને કહેવાય કર્મયોગ, કે કર્મના ફળની આસક્તિ રાખ્યા વગર જ્યારે તમે કાર્ય કરો, અને એ કાર્યમાં તમને ખબર છે કે એનું રિઝલ્ટ બી બહુ જ, જેને કહેવાય કે ખતરનાક આવી શકે છે, પણ છતાંય પોતાનું કર્મ સમજીને, અને જેને કહેવાય કે ઘણી વાર આપણને જે ઊંચા ઉદ્દેશ્ય માટે આપણે કરીએ, કે ઘણી વાર આપણે કહીએ કે ભગવાનને આપેલું કાર્ય છે, ભલે અઘરું છે, ભલે મને એનાથી તકલીફ પડે, પણ કરવું જોઈએ. ઘણી વાર મા બાપો માટે છે ને, આ એક ઇમ્પોર્ટન્ટ આદેશ છે. જે મા બાપો છે એમના માટે કહી દઉં કે બાળકોને એમને કડવું કેવું નથી હોતું. તો પણ તમારી ફરજ છે. શિવજીએ કડવું ઝેર પીધું હતું, આપણે પણ બાળકને પેમ્પરિંગ, જેને કહેવાય ને કે આપણે લાડ લડાઈએ છીએ, લાડ અમુક લેવલ સુધી બરાબર છે, પણ જ્યારે એને કહેવું પડે કે ભાઈ તારે આ રીતે જીવવું જોઈએ, આ રીતે ઉઠવું જોઈએ, આ રીતે આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, તો એ કરવાથી ભલે તમે ટેમ્પરરીલી તમે એને અળખા લાગો, પણ એ જ્યારે મોટો થશે ત્યારે આજીવન યાદ કરશે તમને. મોટો થશે કે થતી હશે ત્યારે તમને યાદ કરશે કે ના, મને મારા માતા પિતાએ બાળપણથી આ શીખવ્યું છે. રાઈટ? એટલે અમુક કામ જે છે એ તરત આપણને કરવા લાગતા હોય, પણ પછી આપણે છતાંય આપણે કરવા પડે, એવા કામ પણ કર્મયોગમાં આવે. બરાબર? ભણવાનું હંમેશા આકરું લાગે. જ્યારે ભણતા હોઈએ ત્યારે એમ લાગે અરે કેટલું યાદ કરવાનું, આટલું બધું મહેનત કરવાનું, પણ પછી એકવાર ભણી રહ્યા તો પછી એમ કે ભાઈ ચલો બધું તમારું સેટ થઈ ગયું હોય તો અત્યારે જુઓ તમે બધા કેટલા નસીબદાર છો કે તમે અત્યારે 1 કલાક જીવનનો આમાં ભગવદ્ ગીતાના જ્ઞાન માટે આપી શકો છો. તો એનાથી મોટું શું હોઈ શકે? રાઈટ? તો એ કરી શકો છો કારણ કે બીજું બધું સેટ છે. રાઈટ? સો દેટ સેટ ઇન ધ સેન્સ કે ભલે સ્ટ્રગલ હોય પણ તમે 1 કલાક કાઢી શકો છો. તો આ રીતે આપણે આ અધ્યાય જાણીશું. બહુ સરસ અધ્યાય છે. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. આ શ્રી શ્રી રાધા ગોવિંદના વિગ્રહ છે, ઇસ્કોન નંતુર મંગલુરુમાં વિરાજેલા છે. રાઈટ? અને જ્યાં આગળથી જેમની પ્રેરણાથી એમ કહી શકાય કે હરે કૃષ્ણ, જરા મ્યુટ રાખજો. આ રાધા ગોવિંદ, પ્લીઝ મ્યુટ રાખજો. આ રાધા ગોવિંદ ના જે વિગ્રહ છે એટલા શક્તિશાળી છે, એટલા શક્તિશાળી છે કે આજે 6.5 લાખ લોકોના જીવનને પરિવર્તન આણવામાં એમના કૃપા બધાને સાંપડી છે. અનેક લોકો જે છે આજે દિવસના કદાચ આજના 125 થી ઉપર ક્લાસ હશે, હજી બી થોડાક ચાલતા હશે ને લેવાના હશે, તો આ વિગ્રહની એટલી બધી કૃપા છે. ઘણા લોકોને જેને કહેવાય કે એમના આશીર્વાદ સાંપડ્યા છે, ને આપણે બધા પણ એમના ચરણ કમળોમાં પ્રાર્થના કરીએ કે હે રાધા ગોવિંદ, અમને પણ આ જે ગીતાનું અલભ્ય જ્ઞાન છે એ સમજવાનો પ્રકાશ સાંપડે, અને આને સમજીને અમે અમારા જીવનમાં ઉતારી શકીએ, અને ઉતારીને ફરીથી તમારા પ્રત્યે વધારે ઝડપથી આવી શકીએ. રાઈટ? તમારા પ્રત્યેની અમારી ગતિ વધે એવી આપણે પ્રાર્થના કરીએ. તો અર્જુન પ્રશ્ન કેમ પૂછે છે? આમાં શું આજકાલ લોકો એવું કે ભાઈ પ્રશ્ન વિદ્યાર્થી બહુ પૂછતો હોય તો એનો શિક્ષક એમ કે ભાઈ તું શાંતિ રાખ. એવું નહીં. પ્રશ્ન પૂછવી એ બહુ જ જેને કહેવાય ને કે સારી નિશાની છે, કારણ કે જેટલી સ્પષ્ટતાઓ થાય એટલો તમારો રસ વધે, અને રસ વધે તો સમજ વધે. અને આ જ વસ્તુ આપણા ભૌતિક વિજ્ઞાનમાં પણ લાગુ પડે છે. દાખલા તરીકે બાળક નાનું હોય ને તમે સાયકલ લઈ આપો ને તો એ બધું જોવે કે આ પેન્ડલ કેમ ફરે છે, ઘંટડી કેવી રીતે વાગે છે, એને સ્ટેન્ડ કેવી રીતે કરવાનું, લોક કેવી રીતે કરવાનું, બધું જ જોતું હોય. તો જેટલા એ પ્રશ્ન પૂછે, જેટલું એ ચેક કરે એટલું એને વધારે ખબર પડે. એવી રીતે આપણા ભગવદ્ ગીતાના વિજ્ઞાનમાં પણ એવું છે, આપણા આધ્યાત્મિક વિજ્ઞાનમાં, કે પ્રશ્ન આપણે આપણી જાતને પૂછતા રહેવાના. તમે પણ જ્યારે પણ ભગવદ્ ગીતા વાંચો એટલે તમને કંઈ પણ જે ખબર ના પડે એટલે બાજુમાં
તમને લખવાની આળસ હોય, દાખલા તરીકે ઘણી વાર હું વાંચતો હોઉં તો મને આમ એમ હોય કે આજે હું જરા આટલા પેજ વાંચી લઉં પહેલા, તો હું બાજુમાં ક્વેશ્ચન માર્ક કરી દઉં. ભલે લખું નહીં આખો પ્રશ્ન, પણ આમ ક્વેશ્ચન માર્ક કરું એટલે ખબર પડે કે અહીંયા આગળ મારે છે ને પાછું આવવાનું છે, અહીંયા આગળ મારે સમજવાનું છે, રાઈટ. તો એવી રીતે જો પ્રશ્ન પૂછતા રહીશું તો આપણે ક્લેરિટી, આપણું જે કહેવાય ને કે સમજ વધતી જશે અને આપણનો રસ ઉત્પન્ન કરશે. રસ ઉત્પન્ન કરવો એટલે કે જેટલી વસ્તુમાં સમજ પડે એટલું આપણને ઇન્ટરેસ્ટિંગ લાગે. ઘણા છોકરાઓ એમ કે મને તો સમાજ વિદ્યા ગમતું જ નથી, કાં તો ગણિત ગમતું જ નથી. કેમ? તો કે આપણને સમજ નથી પડી એટલી, એટલે એમાં મને રસ નથી આવતો. જ્યાં રસ સમજ પડે ત્યાં રસ વધારે આવે. હવે ક્રિકેટ છે તો બહુ ઈઝી બનાવી દીધું છે. એક જણ બોલ નાખે ને એક જણ બેટ લઈને ધોકું ફેરવ્યા કરે, રાઈટ. બીજા 10-11 જણા આમાં કરીને ઉભા રહે, તો સરળ બનાવી દીધું. બધાને ખબર પડે કે આ બોલ આમ જાય એટલે આટલા રન થાય. તો એટલે ઇન્ટરેસ્ટ જાગે. તો એવું છે આ રહ્યું. તો આજે આપણે શરૂઆત કરીએ પહેલા અધ્યાયની. અર્જુન વાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. અર્જુન કહે છે પહેલા તમે કર્મનો ત્યાગ કરવાનું કહો છો, પછી પાછું ભક્તિપૂર્વક કર્મ કહો છો. કૃપા કરીને મને કહો કે આ બેમાંથી સારું શું છે. યત શ્રેય, કોઈને યાદ આવે છે શ્રેય પહેલા શબ્દ ક્યારે આવ્યો હતો અને એનો શું મતલબ છે? કોણ કહેશે? આપણે યસ, ચાલો પૂનમજી બોલો. પહેલો સેકન્ડ અધ્યાયમાં આવ્યો તો પ્રભુજી, અને શ્રેય એટલે લોંગ ટર્મ અને પ્રેય એટલે શોર્ટ ટર્મ, લોંગ ટર્મ બેનિફિટ. વાહ વાહ. બીજા અધ્યાયમાં ક્યાં આવ્યો તો ખબર છે? કાર્પણ્ય દોષ વાળો શ્લોક પ્રભુજી. ક્યાંથી બોલો છો પૂનમજી? હું વડોદરાથી બોલું છું. અને કઈ બેચમાં હતા? હા, ત્રીજી વાર છું પ્રભુજી. સરસ, ઓકે, થેન્ક યુ. તો આવું છે. તો હવે ભગવાન કે છે, ભગવાનને પૂછે છે અર્જુન કે ભાઈ મારે શું કરવાનું? તો હવે ભગવાન બોલ્યા. ભગવાન જુઓ કેવું છે કે સારો શિક્ષક કોને કહેવાય? કે પેલો પ્રશ્ન પૂછે ને ધડ દઈને જવાબ આપી દે, પ્રશ્ન પૂછે ને ધડ દઈને જવાબ આપી દે. તો કેવું પેલા શિષ્યને પણ એમ થાય કે હા મારું બધું સોલ્વ થાય છે પ્રોબ્લેમ. અને ઘણી વાર પછી એમ લાગે કે આને જરા લંબાણમાં બતાવવું પડશે, તો લંબાણમાં કે સંન્યાસ કર્મયોગશ્ચ નિઃશ્રેયસ સકરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. શ્રી કૃષ્ણજી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, જો આ એક યાદ રાખવાનું. ભગવદ્ ગીતામાં બીજું કશું યાદ રહે કે ના રહે, આ એટલા માટે કહું છું. એવું નથી નહીં રહે, બાકી ઘણું બધું ધીમે ધીમે જેમ આપણે મનને કેળવતા જઈએ ને, કેમ આપણને સાયકલ ચલાવતા આવડી ગયું, કેમ આપણને હું નાનો હતો તો 50 વાર પડ્યો હોય તોય કેમ ચાલતા આવડી ગયું. એવી રીતે આ આધ્યાત્મિક જગતમાં પણ એવું છે. ધીમે ધીમે છે ને પાપા પગલી પતરતા આવડી જાય. પણ એ કરતા કરતા જે મહત્વની વાત પહેલી ભગવદ્ ગીતામાંથી શીખવાની છે એ છે કે જ્યાં પણ શ્રી કૃષ્ણજી આવ્યા છે ત્યાં આગળ શું નામે એમને બોલાયા છે? શ્રી ભગવાન ઉવાચ. ક્યાંય એવું નથી કીધું કૃષ્ણ ઉવાચ, રાઈટ. ક્યાંય એવું નથી કીધું કે ગોવિંદ ઉવાચ. શ્રી ભગવાન ઉવાચ. કારણ કે ભગવાન એક જ છે. બીજા અધ્યાયમાં આવ્યું હતું. ભગવાન શબ્દની વ્યાખ્યા કોણ કહેશે? ભગવાન શબ્દ અહીંયા આગળ ચેટબોક્સમાં બધા લખતા રહ્યા છે. ગુરુનાથ પ્રભુ તમે જોતા રહો છો ને? હા જુઓ, વાંધો નહીં. એપી કંબોજ જોઉં છું પ્રભુજી. હા હા, ઓકે, થેન્ક યુ. પ્રભુજી અમે સિસ્ટમ જ બનાવી છે કે પ્રશ્ન છે ને ચેટ બોક્સમાં લખવાનો. હા, છેલ્લે પછી ચેટ બોક્સના પ્રશ્ન પહેલા લેવાના, પછી હેન્ડ રેઝ કરવાનું છે. બરાબર, સરસ સરસ. ચાલો, આ પ્રશ્નનો જવાબ કોણ આપે છે? આ વખતે જે પહેલી વાર આવ્યા હોય બેચમાં એ ડાયરેક્ટ અનમ્યુટ કરી શકે છે. જે ગઈ વખતની બેચમાં, એની આગલી વખતની બેચમાં ના હોય. કોણ? રશ્મિજી બોલો. જે 6 ઐશ્વર્ય ધરાવે છે એને ભગવાન કહેવાય. હા, અને એ કયા કયા 6 ઐશ્વર્ય છે ખબર છે? શક્તિ, સૌંદર્ય, બુદ્ધિ, ત્યાગ, હા, પછી વૈરાગ્ય, જ્ઞાન અને ત્યાગ. અને આ કોને વ્યાખ્યા આપી હતી? કોને આપી હતી વ્યાખ્યા? ચાલો, પરાશર મુનિ. હા, પરાશર મુનિ કોણ હતા? વેદવ્યાસના પિતાજી. બધા વંદન કરવાના લાયક છો. એકદમ ફર્સ્ટ ક્લાસ, બધાને તૈયાર કરી દીધેલું છે. બહુ સરસ, થેન્ક યુ સોહિની માતાજી. તો પરમ પુરુષોત્તમ પરમેશ્વરે શું કહ્યું કે મુક્તિ માટે કર્મનો ત્યાગ કરીશ ને તો બી, અને ભક્તિયુક્ત કર્મ કરીશ તો બી, બંને ઉત્તમ છે. પણ જુઓ, પણ પછી જે કીધું છે બહુ મહત્વનું છે. પણ કર્મને છોડવા કરતા, કર્મ કરતા કરતા જો આપણે જેને કહેવાય ભક્તિ કરીએ ને તો ભગવાનને બહુ ગમે છે.
ભગવાને પોતે કીધું છે, આપણા કોઈના શબ્દો નથી, બરાબર? ભગવાને જ કીધું છે વિશિષ્યતે. વિશિષ્યતે એટલે ખબર ને, ગુજરાતમાં એમ કે આ વિશિષ્ટ વ્યક્તિ છે ગુજરાતીમાં, અથવા તો આ વિશિષ્ટ મહત્વ છે આ જગ્યાનું. એવી રીતે એમને કીધું કે વિશિષ્યતે, કર્મ સંન્યાસ કરતા કર્મયોગ. કર્મયોગ એટલે ભગવાનને યાદ કરીને કામ કરવું અને કર્મફળમાં લપટાવું નહીં. એ જે છે એ વિશિષ્ટ છે. ઓકે, ચાલો નેક્સ્ટ. આ છે ને એક દાખલો છે, બહુ સરસ દાખલો છે એકદમ. આ ફોટો છે એમાં શ્રીલા પ્રભુપાદ છે, કે જેમણે ઇસ્કોનના આ સંસ્થાપક આચાર્ય છે, બરાબર ને? તો એમના જીવનમાં એક પ્રસંગ કે એમને એમના ગુરુએ કીધું હતું, આપણે 0 ડેમાં પણ જોયું હતું, પહેલા દિવસે પણ મને ખ્યાલ છે કે વાત થઈ હશે, કે શ્રીલા પ્રભુપાદ છે એમના ગુરુનો આદેશ હતો કે તારે ઇંગ્લિશ ભાષામાં ભગવદ્ ગીતાના જ્ઞાનનો પ્રચાર કરવાનો, તો અને પાશ્ચાત્ય દેશોમાં કરવાનો. 70 વર્ષની વયે એ 3 હાર્ટ એટેક આવે છે રસ્તામાં, અને કાર્ગો શિપ એટલે માલવાહક જહાજમાં એ જાય છે અમેરિકા, અને ત્યાં આગળ જઈને 2 વર્ષ સુધી પેલા ટોમ્કિન્સન પાર્કમાં હરે કૃષ્ણના જપ કરે છે, રાઈટ? તો ત્યાં આગળ જયારે શરૂઆતમાં એમની પાસે પેલા ઇંગ્લિશ પેલા શું કહેવાય કે છોકરાઓ જે હિપ્પીસ, કે જે હિપ્પી એટલે કેવા કે ઘર બહાર. હરે કૃષ્ણ પ્રભુજી, રેકોર્ડિંગ સ્ટાર્ટ નથી થયું. એ લાઈવ ચાલે છે ને માતાજી, યુટ્યુબ પર લાઈવ છે. એવું જ રેકોર્ડિંગ વાંધો. તો એ હિપ્પી બધા આવતા. એ હિપ્પી કેવા હતા ખબર છે? હિપ્પી એના મા બાપને બધું છોડીને આવી ગયા, બરાબર? અને રોડ ઉપર જ જીવવાનું એ બધાનું એવું, અને બધી વાતે પૂરા, ખાવા પીવામાં, રહેન ચહેનમાં, બધી રીતે કોઈ એમ કે જિંદગીમાં કોઈ કંટ્રોલ નહીં, અને ડ્રગ્સ ને બધી રીતે. તો એ બધા જયારે એમની પાસે આવ્યા અને પ્રભુપાદ જયારે કીર્તન કરતા હતા એમના, કારણ કે એ તો ભગવાનના શુદ્ધ ભક્ત હતા, રાઈટ? આ બધા શુદ્ધ ભક્તો એમને ભગવાન વૈકુંઠમાંથી સ્પેશિયલ મોકલે કે જાઓ તમે કરોડો લોકોને પાછા મારા પાસે લઈ આવો. એટલે એ શક્તિશાળી હોય. પણ એ વખતે 70 વર્ષ સુધી જીવનના કોઈ જ એમને જીવનમાં સફળતા સાંપડેલી નહીં. એમનો એક જ શિષ્ય હતો, બાકી કોઈ શિષ્ય પણ નહોતા, એ પણ ભારતમાં હતો. તો ત્યાં આગળ જયારે હરે કૃષ્ણનું કીર્તન કરતા હતા, તો ત્યાં આગળ જે હિપ્પી જ આવતા, તો હિપ્પી ને પણ આનંદ આવ્યો, કારણ કે કીર્તન સાંભળીને, કીર્તન તો કેવું છે ભગવાનનું, કે કોઈ પણ વ્યક્તિ સાંભળે, કોઈ પણ વ્યક્તિ બોલે તો એને આનંદ આવે. તેમને આનંદ આવ્યો. પછી પ્રભુપાદની સાથે એમના રૂમ પર આવતા, અને પ્રભુપાદ તમે નહીં માનો, 70 વર્ષની વયે એ 20 માણસનું, 20 થી 25 માણસ જે હતા એ પાછા હટ્ટા કટ્ટા નોજવાન ફોરેનર, એ બધા માટે ખાવાનું બનાવતા. બોલો, અને શું ખાવાનું, એટલે એવું નહીં કે એક ડીશ કંઈક બનાવીને આપી દીધી છે, કે ખાલી એક બે આઈટમ. ફૂલ ડીશ ભગવાનને ધરાવે ને એ પહેલા ધરાવતા ભગવાનને. લુચ્ચી, આપણે બેંગાલીમાં લુચ્ચી કે આપણે પૂરી કહીએ, બરાબર ને? પૂરી, પછી રસગુલ્લા, અને અલગ અલગ જાતની ઇન્ડિયન કરી કહેવાય, બરાબર? એ બધી સબ્જી ને બધું દાલ ને બનાવે અને ભગવાનને ખૂબ પ્રેમથી જમાડે. તમને જિગ્નેશ પ્રભુએ કીધું હશે કે જમાડવાનું ભગવાનને શું મહત્વ છે, રાઈટ? જબરજસ્ત ઇમ્પોર્ટન્ટ છે, જબરજસ્ત, રાઈટ? મેજિક છે. શ્રીલા પ્રભુપાદ કહે કે આ મેજિક છે, આ મેજિક કામ કરે એ ભગવાનને ધરાવતા ભાવનાથી, અને ભાવથી ધરાયેલું એ જે છે એને પછી જેવી રીતે બીજા બધા આપણા એમનું જે બનાવેલું હોય એમાં એ કરી એડ કરી, અને પછી બધાને જેને કહેવાય ને કે ભરપેટ જમાડતા. એ લોકો ઇંગ્લિશમાં કે ફિલિંગ ટીલ ધ નોઝ, નાક સુધી ભરાઈ જાય એમ ખાવાનું, ત્યાં સુધી ખવડાવે. ના લે, 2 રસગુલ્લા લે, એટલું ખવડાવતા એમને. અને પોતે જાતે પૂરીઓ વણીને તળીને બનાવતા. આને કહેવાય કર્મયોગ. બધું છોડીને જે પેલા બહાર જઈને બેસી. આજકાલ તો કેવું છે, ભારત જે છે એવું કે છે કે થોડા ટાઈમમાં 2025 સુધીમાં સુસાઇડમાં નંબર 1 થવાનું છે. કેમ? તો કે આ રસ્તો બહુ સારો છે, બધાને ગમી ગયો છે, કે બધું છોડીને કે ભાગી જાઓ, સુસાઇડ કરી લો. ના, એવું નહીં. પ્રભુપાદે કીધું કે ના, હું તો કામ કર. કેવી મહેનત! 70 વર્ષની વયે 25 માણસનું ખાવાનું બનાવતા, અને બનાવીને ટોમ્કિન્સન પાર્કમાં જાય, ત્યાં આગળ ભજન કરીને, કીર્તન કરીને પાછા બધા આવે, ને પછી બધાને પાછું એ ભગવાનનો પ્રસાદ છે જમાડે. અને એ પ્રસાદનું તો કેવું કામ! ભલભલાના હૃદય પરિવર્તન થઈ જાય. આપણે ઘણા બધા માતાજીઓ આવતા હતા, આવે છે આગળની બેચમાં, અને ઘણી વાર કે અમારા કુટુંબમાં કોઈ પણ છે એ કૃષ્ણ ભાવનામૃતમાં કે એમાં અમને જેને કહેવાય ને કે એટલું નથી માનતા. તો પ્રભુપાદનો એક કિસ્સો હંમેશા આપણે કહેતા હોઈએ. પ્રભુપાદ હંમેશા કહે કે તમે સરસ પ્રસાદ બનાવીને અમને ખવડાવો, તમે બધાને બદલવાનો પ્રયત્ન ના કરો. પ્રસાદનું કામ કરશે, કારણ કે પ્રસાદમાં ટોનિક છે. તમને ક્યારેય પણ એવું હોય ને, ઘણા લોકો એવું કે મન ઉપર કંટ્રોલ નથી લેતો, બરાબર? તો એનો પણ એક બહુ સચોટ ઉપાય છે આમાં. આ જરા થોડુંક ડાયવર્જન છે આપણું એનું, પણ ખાલી ને ખાલી જો તમે ભગવાનનું ધરાયેલું ખાવ ને, તો જે મન ઉપરનો અથવા ઇન્દ્રિયો ઉપરનો, વિષય ઉપરનો જે કંટ્રોલ છે ને, એ અનેક ગણો વધી જતો હોય છે. આ એક સાયન્સ છે જે પ્રભુપાદે આપેલું છે. આપણે ભક્ત જ આપણને આ સાયન્સ આપી શકે.
અહીંયા આગળ જે રેફરન્સ છે BRS એટલે શું? ભક્તિ રસામૃત સિંધુ, જે ભક્તિના વિજ્ઞાનનું જેને કહેવાય ને સાયન્સનું મોટામાં મોટું પુસ્તક, એમાં રૂપ ગોસ્વામી મહારાજ લખે છે, પ્રપંચિત કાતયા બુદ્ધ્યા હરિ સંબંધીન વસ્તુના મોક્ષુ ભી પરિત્યાગો વૈરાગ્યમ ફાલ્ગુ કત્યતે. 2 પ્રકારના વૈરાગ્ય હોય. આજે પ્રેઝન્ટેશન હતું, દીપ્તિ માતાજીએ પ્રેઝન્ટેશન આપ્યું હતું લેવલ 3માં, તો એમાં આ પ્રશ્ન આવ્યો હતો કે ભાઈ વૈરાગ્ય એટલે 2 પ્રકારના વૈરાગ્ય, ફાલ્ગુ વૈરાગ્ય અને યુક્ત વૈરાગ્ય. તો આમાં ફાલ્ગુ વૈરાગ્યની વ્યાખ્યા આપેલી છે. ફાલ્ગુ એટલે કેવો કે બધી વસ્તુનો ત્યાગ કરી દો. અરે ભાઈ, બધી વસ્તુનો નથી કરવાનો. આ શરીર આપ્યું, બરાબર, શરીર ભગવાનના કામ માટે વાપરી શકો છો, તો પછી એનો ત્યાગ હું કામ કરવાનો? બરાબર, પૈસા કમાવાનું પ્રભુપાદ બહુ જ ક્લિયરલી લખે છે, પૈસા કમાવાનું છોડવું નહીં. કે જો એ પૈસા તમે ભગવાનમાં લગાવી શકતા હો તો શું કામ છોડવાનું? ઇસ્કોનના 99.99% લોકો જે છે એ ગૃહસ્થ છે, ઘરે બેસીને કરવાવાળા. 0.01% એવા છે કે જે મંદિરમાં હોય, સંન્યાસી બનતા, રાઈટ, ધેટ્સ ઓલ રાઈટ. બાકી બધા પોતપોતાનું કામ કરતા રહે. ધન આવે, ધનનો કંઈક ભાગ તમે ભગવાનની સેવામાં લગાવો, અને તો પછી જે કામ છે એ પણ ભગવાનની ભક્તિ થઈ ગઈ. અને સમય મળતો હોય, સમય સૌથી વધારે તો ઇમ્પોર્ટન્ટ માણસના જીવનમાં શું છે? એ બધાને સરખો આપે છે. 24 જ કલાક આપ્યા. એવું નહીં કે મને 24 આપ્યા અને બીજા કોઈને 25 આપ્યા અને ત્રીજાને 23 આપ્યા. નહીં, 24 જ આપ્યા. એ 24 માંથી કેવી રીતે હું વધારે કરી શકું? તમને બધાને વંદન છે, તમે આ 1 કલાક જુઓ, તમે આપ્યો ભગવાન માટે, તો ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, બરાબર ને? તો આ પ્રભુપાદ વિશે જાણ્યું. હવે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આવે છે, બહુ ધ્યાનથી સાંભળજો. આ ઘટના છે, આપણી આંખો ખોલી નાખે એવી ઘટના છે. આને જેને કહેવાય ને કે જીવનમાં ઉતારવા જેવી છે. આપણે બધા એવું માનતા હોઈએ કે બહુ બધા હું જેને કહેવાય ને કે દાન કરી દઉં, બહુ બધું હું તપ કરી લઉં, હું બહુ બધા યજ્ઞો કરી લઉં, જાત જાતનું કરી લઉં, અને જેથી કરીને મને બહુ બધું વસ્તુઓ સાંપડે. હા, નો ડાઉટ સાંપડે, પણ એમાં ખતરો બહુ છે. આ બધો રસ્તો છે. દાખલા તરીકે લોકો એવું કે આજકાલ તો ફેશન બની ગઈ છે, પેલી કીટ બનાવવાની, રાશનની કીટ બનાવી અને બધાના લાઈનમાં ઉભા રાખવાના, અને પછી ફોટા પડાવીને કે વિડીયો પડાવીને આપવાનું, પછી છાપામાં ફોટો આવે, રાશનની કીટ આપી. શિયાળો આવી ગયો, હવે ઠંડી હોય કે ના હોય, કાંબળા ઓઢાડે આટલા લોકો. ખોટું, આપણે બધાના જે પ્રવૃત્તિ જે છે આપણે એ કરીએ છીએ, પણ ફળદાયી પ્રવૃત્તિઓની શું અસર છે આપણને આ ઘટનામાંથી ખબર પડે છે. હરે કૃષ્ણ બધા છો ને? બરાબર સાંભળો છો ને? હરે કૃષ્ણ પ્રભુજી. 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 હરે કૃષ્ણ. ઓનલાઈન છે પ્રભુજી. હરે કૃષ્ણ. સો હવે આ ઘટના એવી છે કે જયારે કૃષ્ણજી ઓનલાઈન છે. આભાર. આ ઘટના એવી છે, કૃષ્ણજી જયારે આ ધરાતલ પર હતા, દ્વારિકાના રાજા હતા. દ્વારિકાનો રાત મારો રાજા રણ છોડ છે, એને મુને માયા લગાવી. તો એ રાજા હતા ત્યારે તમને ખ્યાલ છે એમને કેટલી રાણી હતી? 16,108 રાણી હતી. 16,108 રાણી, દરેક રાણીને 10 પુત્રો હતા. 1.5 લાખ તો ભગવાનનો પોતાનો ઘરનો પરિવાર હતો. 16,108 એમને મહેલ બનાવ્યા હતા દ્વારિકામાં. આ કોઈ સામાન્ય વસ્તુની વાત નથી, પણ એમના જયારે બાળકો હતા ને, તો એ બધા બાળકો રમતા હતા. આપણે તો અત્યારે કેવું હોય, છોકરું ફ્રી થાય ને એટલે મમ્મી પપ્પાનો મોબાઈલ લઈને બેસી જાય, કાં ગેમ આપી હોય, કાં ટીવીનું રિમોટ આપ્યું હોય. હાવ નાનું હોય ને ત્યારથી એને પેલું ટીવી જોતા જોતા ખવડાવવાનું શીખવાડ્યું. પણ એ વખતે તો એવું નતું. ઇવન આપણા અહીંયા આગળ બી જેટલા બધા લોકો છે, તમને બધાને ખ્યાલ હશે કે મારું પોતાનું બાળપણ હું વિચારું તો આપણે તો પેલું કંઈક નવરા પડીએ એટલે બહાર, કારણ કે ટીવી જેવી તો વસ્તુ હતી ને. એવી રીતે બધા બાળકો બહાર રમતા હતા. પ્રભુના બાળકો, શ્રી કૃષ્ણજીના બાળકો બધા રમતા હતા. રમતા દ્વારિકાની બહાર જતા રહ્યા. દ્વારિકાની બહાર જંગલ હોય ને ત્યાં રમવા જાય. પહેલા તો એવું હતું ને કે પિકનિકમાં જાય, વોટર બેગ ને બધું લગાવીને જાય. તો રમતા ગયા ને પછી જયારે તરસ લાગે ને તો બાજુમાં કાં વાવ હોય, કોઈ ધનિક વ્યક્તિએ બંધાવી હોય, કાં કૂવો હોય, કાં કોઈ નદી હોય, તો ત્યાં આગળથી પાણી પીવાનું. હવે ધૂમ ધકતો તડકો થયો ને તરસ લાગી એટલે કે ચાલો ભાઈ હવે તો પાણી હોદવા નીકળ્યા. પાણી હોદતા દૂરથી એક સરસ મોટો કૂવો દેખાયો. તો બધા છોકરાઓ ખુશ થઈ ગયા, ગેલમાં આવી ગયા, ચાલો કૂવો મળી ગયો. દોડતા કૂવા આગળ ગયા કે ચાલો પાણી મળશે. જોયું તો કૂવો તો સાવ સૂકો હતો અને અંદર એક મોટી વિકરાળ ગરોળી હતી, જબરજસ્ત મોટી ગરોળી. હવે છોકરાઓ તો છોકરાઓ ભગવાનના પુત્ર હતા એટલે, અને દ્વારિકાના રહેવાસીઓ એટલે એમને સ્વાભાવિક દયા હોય. તમે એક વસ્તુ આ ધ્યાન કરજો કે જેટલો વ્યક્તિ આધ્યાત્મિક જગતમાં આગળ વધે ને એટલી એનામાં દયા વધે. આ એક પેરામીટર છે કે કોઈને પણ વિશે દયા આવવાની ચાલુ થાય તો સમજવાનું કે હવે હું સ્પિરિચ્યુઅલી પ્રોગ્રેસ કરી રહ્યો છું, આધ્યાત્મિક વિકાસ થઈ રહ્યો. એનીવે, તો આ છોકરાઓને દયા આવી કે અંદર આ ગળો બિચારી કેટલા ટાઈમથી ફસાયેલી પડી હશે.
ઘડી થઈ ગઈ છે, ચાલો એને બહાર કાઢીએ. તો બહુ પ્રયત્ન કર્યા, અંદર દોરડું નાખ્યું, પેલી ઝાડની વેલનું મોટું દોરડું બનાવીને નાખ્યું, પણ કેમ કરીને ગરોળી આવે નહીં. હવે શું કરવું? છોકરાઓ દોડતા પાછા દ્વારિકા ગયા. દ્વારિકા ગઈને કૃષ્ણજીને બોલાવી લાયા કે ચલો, કે ગરોળી એવી છે ને કે કૃષ્ણજી કે બીજા કોઈને મોકલું? ના ના, કે તમારા સિવાય નીકળશે જ નહીં કે. અને કૃષ્ણજીને લઈ આવ્યા. તો આના ઉપરથી બીજું શીખવાનું કે ભગવાન જોડે જવાની આપણી લાયકાત નથી હોતી, પણ કોઈ ભગવાનનો ઓળખીતો માણસ હોય ને, ભક્ત, એ ભગવાનને ઓળખતો હોય ને તો આપણા માટે ભગવાનને ગમે ત્યાંથી ઉઠાડીને લઈ આવે. એટલે આ વસ્તુ છે. દાખલા તરીકે પ્રભુપાદ છે, તો પ્રભુપાદ જે છે હાવ સરળ આપણા માટે છે. ઘેર બેઠા, જુઓ અત્યારે ટાઈમ છે, તમે ક્યાંય બહાર જાઓ નહીં, પણ ઘેર બેઠા બેઠા આપણને ગીતાનું જ્ઞાન મળે છે. પ્રભુપાદના શિષ્ય જય પતાકા સ્વામી મહારાજ, એમને કીધું નામાને ઇષ્ટા પ્રભુને કે આવું કંઈક ચલાવતું, અને એમને ચાલુ કર્યું. તમે જુઓ આટલા બધા લોકોને લાભ. એવી રીતે કૃષ્ણજીના છોકરા કૃષ્ણજીને પકડીને લઈ આવ્યા. કૃષ્ણજી આયા અને કૃષ્ણજીનો તો હાથ કેવો હોય, જેટલો અંદર નાખે એટલો લાંબો થાય. અને ફટ દઈને ગરોળીને પકડીને બહાર કાઢી. જેવી ગરોળીને એમનો હાથ તો દિવ્ય હોય, બરાબર, ટચ થયો અને ગરોળી બહાર આવી, એનું પરિવર્તન થઈ ગયું. એમાંથી એક દિવ્ય પુરુષ દેખાયો, અદ્ભુત. ત્યાં આગળ પ્રગટ્યો. અહીંયા જમણી બાજુના ફોટામાં દેખાય છે ને, એને મુગુટ પહેરેલો છે, ઘણા પહેરેલા છે, અને એ પ્રણામ કરે છે કૃષ્ણજીને. કૃષ્ણજીને પ્રણામ કરીને કહે છે કે મારા પ્રણામ સ્વીકારો. કૃષ્ણજી તો જોવે છે, આજુબાજુમાં દ્વારિકા વાળા પણ ભેગા થયા હતા, છોકરાઓ પણ હતા. કૃષ્ણજી એમને પૂછે છે કે ભાઈ ક્યાંથી ગરોળી બની ગયો ને ક્યાં અંદર પડી ગયો, કોણ છે તું? એટલે એ જે છે ગરોળીમાંથી જે બની ગયો વ્યક્તિ, એ વ્યક્તિ બોલે છે કે પ્રભુ તમે તો અંતર્યામી છો, તમને બધી ખબર છે, પણ છતાંય તમે આ બધાના જ્ઞાન માટે પૂછો છો. તો કહી દઉં કે મારું નામ જે છે એ નૃગ છે. જે મારા પૂર્વ જન્મમાં હું આખા પૃથ્વીનો અધિપતિ હતો. એકચ્યુઅલી પહેલા કેવું હતું, પહેલાના જમાનામાં અત્યારે જેવું નહીં કે આવડું નાનું પેલું ભૂટાન છે, અને પછી એનાથી થોડું મોટું બાંગ્લાદેશ, ને પછી ઇન્ડિયા, ને પછી પાકિસ્તાન, ને ચાઇના, ને આપણા 300-400 દેશો જેટલા બી હોય એટલા દેશો છે. પહેલા તો કેવું હતું કે આખા પૃથ્વીનો અધિપતિ જે કહેવાય ને, સમ્રાટ એક જ હોય. પછી નીચે ભલે નાના નાના રાજાઓ હોય, પણ સમ્રાટ એક જ. તો આ જે નૃગ હતો આખી પૃથ્વીનો રાજા હતો, અને કે મારી પાસે એટલું ધન, એટલું સામર્થ્ય, અને હું જેટલા ભોગ ભોગવતો હતો કે લોકોને, જેને કહેવાય ને કે દેવોને એની ઈર્ષા આવે એટલા ભોગ. એટલે મને થયું કે આટલો જ ભોગ મારે બીજા જન્મમાં પણ મને મળવા જોઈએ. તો એના માટે શું કરવું પડે કે બહુ દાન કરો, બહુ યજ્ઞ કરો, આ કરો. તો એને દાન ચાલુ કર્યા. દાન એટલે કેવા ખબર છે? એને એવું કીધું, નૃગ રાજા એવું કહે છે, દ્વારિકાના લોકોને સંભળાવે છે કે મેં એટલી ગાયો દાનમાં આપી હતી કે જેટલું વરસાદની બૂંદમાં, વરસાદના પાણીમાં જેટલી બૂંદ હોય, અથવા ધરતી પરની રેતીમાં જેટલા રચકણ હોય ને, એટલી ગાયો મેં દાનમાં આપી હતી. એકચ્યુઅલી આપણે અત્યારે તો પેલી ફાલતુ કરન્સી, પેલી કાગળિયા વાળી, એ વખતે સાચી કરન્સી શું હતી? ગાય હતી. તો એ ગાયો મેં, અને ગાય કેવી રીતે દાનમાં આપતો કે હું ગાયના જે શિંગડા હોય એ સોનાથી મળતો, અને એની જે ખરી હોય ને એ ચાંદીથી મળતો. એની ઉપર સોનેરી વસ્ત્રો અને હીરા મોતીના હાર જડેલા, એવી ગાયો હું રોજની લાખો દાનમાં આપતો. અને દાન આપે એટલે બ્રાહ્મણ આવે, બ્રાહ્મણ દાન લઈ જાય, રોજ જે ગાયો દાનમાં આપે. અને એક દિવસ એવું બન્યું કે એક બ્રાહ્મણ આવ્યો ને એને અમુક ગાય દાનમાં આપી, અને પછી બીજા દિવસે બીજો બ્રાહ્મણ આવ્યો એને બીજી ગાય દાનમાં આપી. પણ થયું તો શું, જે પહેલો બ્રાહ્મણ ગાય લઈ ગયો હતો, એના ત્યાંથી જે એક ગાય હતી એ રાતે નીકળી, અને એના જગ્યાએથી નીકળીને રાજાના જે પેલું ગાયનું ગૌશાળા હોય એમાં પાછી આવી ગઈ. હવે એની એ જ ગાય રાજાએ બીજા બ્રાહ્મણને દાનમાં આપી દીધી. એટલે પહેલો બ્રાહ્મણ હતો એ ગાયને શોધવા નીકળ્યો સવારે. રસ્તામાં એને પૂછ્યું, રાતના જે ચોકીદાર હોય, રસ્તામાં દુકાનો આવતી હોય કે જે ભાઈ મળે હોય, બધાને પૂછ્યું તો કે ગઈ તો કે રાજાની ગૌશાળા બાજુ. પકડી ગયું, કન્ફર્મ થઈ ગયું, રાજાને બોલાયા. એ તો પહેલા તો કેવું હતું કે ડાયરેક્ટ એન્ટ્રી હતી. બ્રાહ્મણ એટલે ખાલી જન્મથી નહીં, હો. ભગવાન આગળ કહેશે કે ગુણ કર્મ વિભાગ હશે. ભગવાન કહે છે કે આ જ્ઞાતિના જે છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, ગુણ પ્રમાણે હતા. એક જ પિતાના 4 બાળકો હોય તો 4માંથી એક બાળક બ્રાહ્મણ હોઈ શકે, એક બાળક ક્ષત્રિય બની શકે, એક વૈશ્ય બની શકે, અને એક શૂદ્ર બની શકે, એના કર્મ પ્રમાણે, એના લક્ષણ પ્રમાણે. એનીવે આપણે બાજુમાં મૂકીએ તો બ્રાહ્મણને ડાયરેક્ટ એક્સેસ. સુદામા ગયા ને તો સુદામાને સીધા ભગવાનના મેલમાં જવા દે, એને કોઈ સિક્યોરિટી વાળો રોકે નહીં. તો આ જાય છે, રાજાને કહે છે કે મારી ગાય તમારી પાસે પાછી આવી, અને મને હવે એ બી પણ ખબર પડી છે કે તમે બીજાને આપી દીધી. રાજાને ખબર પડી, રાજા બહુ બુદ્ધિવાળો હતો, એને ખબર પડી કે હવે ફસાયા. મેં કીધું ઓહો, મારી ભૂલ થઈ ગઈ, હું તમને બીજી 100 ગાય એના બદલામાં આપું, તમે આ ગાયને ભૂલી જાઓ ને. અને બ્રાહ્મણ તો કંઈક બગડ્યો છે. બ્રાહ્મણ કે તમે મને શું ધાર્યો છે કે ગઈકાલે કદાચ પ્રભુએ પેલી વાત કરી હશે શિકારીની, મૃગારી, તો એમાં કીધું હશે કે એને પણ નારદજી કહીને ગયા હતા કે ભાઈ તારે જરૂર હોય ને એટલું જ લેવાનું, એનાથી વધારે કશું નહીં લેવાનું.
સંતોષ એ સૌથી પહેલી એ છે. અત્યારે તો આપણને સંતોષ વાતો નથી, જેટલું આવે એટલું ઓછું પડે. તો એને કીધું મને તમે શું ધાર્યો છે, હું કઈ જેને કહેવાય કે લોભી છું, મને તો એ જ ગાય જોઈએ, પાછી તમે લઈ આવો એની પાસેથી. તો રાજા તો ત્યાં આગળથી બીજા કોઈને કીધા વગર પોતે જ જાય છે પેલા બીજા બ્રાહ્મણ પાસે. એને કહે છે કે હું તને 1000 ગાય આપું, તું મને પેલી ગાય પાછી આપી દે. પેલો પણ તમે શું સમજ્યો છો, મને લોભી છો, અને એમ કરીને ત્યાં આગળ બંને બ્રાહ્મણો પછી ભેગા થાય છે અને એકબીજાને કંઈ ને કંઈ કહે છે. અને છેલ્લે પછી એ રાજાને કહે છે કે તમે આ બધું જે છે આ બધું જોયું નહીં, બરાબર તમે વ્યવહાર રાખ્યો નહીં, એટલે તમને આનો બદલો ખરાબ મળશે. અને રાજાને ખરેખર એમ થઈ જાય કે ઓહો આ તો ભૂલ થઈ ગઈ. રાજા દુઃખી થઈ જાય છે. થોડા ટાઈમમાં રાજાનું મૃત્યુ થાય છે. રાજા એવું કહે છે, અને પછી યમલોકમાં જાય છે. ત્યારે યમરાજ એમને પૂછે છે કે તમે તો બહુ જ જબરજસ્ત દાન કર્યું છે જીવનમાં, એટલે તમારું તો સારું પુણ્ય જબરજસ્ત છે, પણ તમે એક ખરાબ કામ કર્યું છે. એટલે રાજા કે પણ ના બોલશો, મને બધું ખબર છે મેં શું કર્યું છે. તો કે તમારે શું કરવું છે, કે તમારે બધા પહેલા તમારા પુણ્ય વાપરવા છે કે પેલું એક નાનું જે તમારું પાપ થઈ ગયું છે એ ભોગવવું છે. એટલે રાજા કે હંમેશા જે હોશિયાર વિદ્યાર્થી હોય ને શું કરે, હોશિયાર વિદ્યાર્થીને તમે એમ કહો કે તું રમવા જા અથવા મેચ જોવા જા, તો એમ કે પેલા લેસન પતાવી દઉં એટલે ટેન્શન નહીં, પછી ત્યાં જઈને શાંતિથી જોયા કરું. તો રાજા કે મને પેલા ખરાબની સજા આપી દો, એટલે કે તો તમે ગરોળી થઈને પડશો. તો કે હું અહીંયા આગળ આ કૂવામાં પડ્યો. એટલે દ્વારકાવાસીઓ કે ઓહો, તો પછી કે તમે કેવી રીતે તમારે પાછળ તમે સજીવન કેવી રીતે થઈ ગયા? પણ કે મેં એક સારું કામ કર્યું હતું. શું કામ કર્યું હતું? કે મારી પાસે એક બીજો બ્રાહ્મણ પહેલા આવ્યો હતો, અને એ ભગવાનનો અનન્ય ભક્ત હતો, હંમેશા હરે કૃષ્ણના જપ કરતો હતો, અને બહુ જેને કહેવાય ને અનન્ય ભક્ત. એને કીધું કે મારી પાસે રાધા કૃષ્ણના સરસ વિગ્રહ છે અને મારે એનું મંદિર બનાવવું છે, તો તમે મને એમાં મદદ કરો. તો કે મેં એને ધન આપ્યું, અને પછી એની પાસે ભગવદ્ ગીતાની અને ભાગવતની કોપી હતી. તો એ વખતે તો લખીને બનાવો, તો કે મને આની 1,00,000 પ્રતિ બનાવી આપો, મારે વહેંચવી છે. તો રાજા કે મેં એમાં પણ એને મદદ કરી, બરાબર. અને એ એટલો ખુશ થઈ ગયો, તમે મ્યુટ રાખજો ને પ્લીઝ. તો એ એટલો ખુશ થઈ ગયો કે એને રાજાના આશીર્વાદ આપ્યા કે તને ભગવાન કૃષ્ણના સાક્ષાત દર્શન થશે, બરાબર. એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને ખરેખર જો કે હું ગરોળી બન્યો છતાં એના આશીર્વાદ હતા, તો મને ભગવાનના દર્શન થયા ને હવે મારો ઉદ્ધાર થયો. તો આ જે ઘટના છે એમાંથી આપણે સૌથી મહત્વનો પોઈન્ટ એ શીખવાનો છે કે ગમે તેટલા દાન કરી લઈશું, ગમે તેટલા યજ્ઞ તપ કરી લઈશું, પણ એ દરેકમાં એની એક મર્યાદા છે, અને એમાં ફસાવાના પૂરા ચાન્સ છે, બરાબર. અને સાંકળ લોઢાની હોય કે સોનાની હોય, એ બંધન જ છે. એ ભોગવવા માટે પણ પાછા આવવું પડે છે, બરાબર. એટલે કર્મ આપણે એમ માનીએ કે હું આમ કરું તેમ કરું, સારું કરું પેલું કરું, પણ એ બંધન કરતા હોય છે. બીજી વાત કે ભગવાનના ભક્ત જે હોય છે એ ભગવાનને આપણા માટે લઈ આવે છે, એવી રીતે કૃષ્ણના બાળકો લઈ આવ્યા. અને બીજું કે પેલા ભક્ત માટે જયારે મંદિર બનાવેલું રાજાએ, તો એને આશીર્વાદ આપ્યા હતા, એ બચાવી લીધું, બાકી તો રાજા ફસાઈ ગયો. એટલે કર્મનું આવું છે. કર્મ આપણે ધારીએ કે હું બહુ સારા કરું છું, પણ ક્યાં ફસાઈએ શું ખબર પડે. ભગવાન આગળ કહે છે, જ્ઞેય સ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે, ન કર્મફળની ઈચ્છા રાખે, એને સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી પૂર્ણ મુક્ત થઈ જાય છે. આપણને એમ થાય કે અરે આટલું બધું તો કેવી રીતે થાય? ના, એવું નથી. પહેલા સમજવાનું છે. જો ધીરે ધીરે જેમ જેમ સમજીએ ને એમ રસ આવે ને એટલે આપણને એમ પેલું અંદરથી આત્મસ્ફૂર્ણ થાય કે મારે ક્યાં શું કરવા જેવું છે, બરાબર. તો પહેલા તો અર્જુનને ભગવાન જે છે એને મહાબાહુ કહીને એને પ્રોત્સાહન આપે છે. આપણે તો કોઈ પેલા નાના છોકરાને શીખવાડતા હોય, આટલી ખબર નથી પડતી એમ કહીને કહીએ, અથવા તો બીજાને પણ ઘરમાં કોઈ એવું વ્યક્તિ હોય જે બિચારું સાંભળી લેવું હોય, તો ઘરના બધા એવું કહેલા તને તો ખબર નથી પડતી. એવું નહીં, ભગવાન એને હંમેશા પ્રોત્સાહન આપે છે. જુઓ, શીખવાડતા પણ એને કેવું ડિબેટો કરી દેજો, મ્યુટ રાખજો. તો કરી દીધી મેં, ભગવાનની ડિબેટો કરી દીધી. ચાલો, ઓકે, હાલો આગળ જઈએ. તો અને આ એક બીજી ઘટના છે, જેનું પણ અનમ્યુટ હોય ને એ બધા મ્યુટ કરી દો ને. હા પ્રભુજી, હું કોહોસ્ટ નથી અત્યારે, એટલા માટે નથી કરી શકતો. ઓહો, નહીં, ગુરુનાથ પ્રભુ તો હતા. એક જ મિનિટ. ગુરુનાથ પ્રભુ, તમે કેમ કોહોસ્ટ જતા રહ્યા? તમને બનાવ્યા હતા ને? ઓહો, એક જ મિનિટ. આપણે ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી પણ છે, એમને પણ બનાવી દો ને, એ પણ આપણી જોડે જ છે. અરે બધાને બનાવી દઈએ આપણે, જેથી કરીને શું થાય કે કોઈ અવાજ જ ના કરે, બરાબર. સો અવાજ ના કરે એટલે અવાજ કરવાનો છે, પણ જયારે ચાલતું હોય ત્યારે નહીં. હો ને. સો હા, તો આ ઘટના છે. આને હવે સંન્યાસી કોને કહેવા? ભગવાન કે આને સંન્યાસી જાણવા. તો સંન્યાસી કોને કહેવા? તો એક સરસ ઘટના છે આ રહી
ઘટના એવી છે કે હરિદાસ ઠાકુર કરીને ચૈતન્ય મહાપ્રભુના એક શિષ્ય હતા. હરિદાસ ઠાકુર જે છે એ મુસ્લિમ પરિવારમાં જન્મ્યા હતા, મુસ્લિમ પરિવારમાં, પણ નાનપણથી જ એમને ચૈતન્ય મહાપ્રભુમાં જબરજસ્ત અદમ્ય શ્રદ્ધા કહેવાય ને એવી. અને તમને બધાને આશ્ચર્ય થશે, બહુ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ પ્રશ્ન ફરીથી પૂછશું આપણે. એ રોજના હરે કૃષ્ણ મહામંત્રના 3 લાખ જપ કરતા હતા. કેટલા? 3 લાખ. એટલા બધા જપ કરતા. એટલે એમને ચૈતન્ય મહાપ્રભુએ શું બિરુદ આપ્યું હતું? નામાચાર્ય. નામના આચાર્ય. તો એમની વય છે ને ખાલી 15 થી 17 વર્ષની હતી, ત્યારની વાત છે આ. તો એ જે છે એ પોતાના ગામની છોડીને અને બાજુમાં જંગલ આવેલું હતું, તો એ જંગલમાં એ વસવાટ કરતા. કારણ કે 24 કલાક તમારે જો જીવન જીવવું હોય તો કે આપણે અલગ રીતે જીવીએ તો આખો દિવસ નામ લઈ શકીએ એવી એમની આશા અપેક્ષા હતી. તો એ ત્યાં આગળ જઈને જપ કરતા હતા. તો જપ કરતા હતા અને થયું શું કે અચાનક જ એમનું નામ ફેલાઈ ગયું. બધાને ખબર પડી કે આ તો બહુ જ મોટા સંત છે અને આખો દિવસ ભગવાનનું નામ લેતા હોય છે. અને હંમેશા તમને ખબર છે હીરો હંમેશા છુપાયેલો ના લે, તો એ છુપાયેલા ન રહ્યા. અને બધાને જાણ થઈ ગઈ તો લોકો એમના દર્શન માટે આવવા મળ્યા. તો બીજા લોકોને ઈર્ષા થવા મળી. સ્વાભાવિક છે, મનુષ્ય હોય તો મનુષ્યમાં કંઈ ને કંઈ ખામી હોય. મારામાં પણ કંઈક ખામી હોય, આપણા બધામાં કંઈક ખામી હોય. મારી ખામી મને ના દેખાય, તમારી ખામી તન્નુને ના દેખાય, બરાબર? તો એવી રીતે અમુક લોકો હતા જેમને ઈર્ષા વધી ગઈ. તો એમાં રામચંદ્ર ખાન કરીને એક હતા કે એને ખૂબ ઈર્ષા થઈ. એ જમીનદાર હતા ત્યાંના. તો એ જમીનદારને ખૂબ ઈર્ષા થઈ કે આ વ્યક્તિ જે છે એનું કેમ આટલું બધું નામ, લોકો કેમ એને પગે લાગવા જાય છે? 15-17 વર્ષનો તો છોકરો છે વળી, એને કંઈ આટલું બધું માન આપવાનું હોય તો એમને ઉપસાવવા માટે એમને ગાળો બોલે અથવા તો એમને કંઈક ખરાબ આમ તેમ કહેવાનું કહે. પણ આ તો પ્રભુના ભક્ત હતા એટલે કદી ઉપસે નહીં. બહુ સરસ હતા. તો પછી એને ફસાવવા માટે રામચંદ્ર ખાને નક્કી કર્યું કે હવે આમને તો ચારિત્રથી પાડવા જોઈએ છે. કોઈ માણસ બહુ ઊંચો હોય તો એને પાડવા માટેનું શસ્ત્ર શું? તો કે ચારિત્ર એનું ખરાબ કરો, કલંકિત કરો તો એનું નામ ખરાબ થશે. તો એમને ત્યાં આગળ એક વેશ્યા જે હોય છે ગણિકા, એને તૈયાર કરે છે કે ભાઈ તારે જઈને એમનું પતન કરાવવાનું છે. તો આ ગણિકા કે હું તો તૈયાર છું. એ જાય છે સાંજના સમયે જાય છે. તો હરિદાસ ઠાકુરનું એક જે ઝૂંપડી હતી એની બહાર સરસ તુલસી હતું. અને તમને ખરેખર બધાને ખબર હશે, તમે બધા માનશો આ વાતને, કે અમુક જગ્યાનો પ્રભાવ હોય છે, રાઈટ? તમારા ઘરના ખૂણામાં જ્યાં આગળ તમે રોજ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તમે રોજ જે જપ કરતા હો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તમે જોજો તમે ત્યાં એક જગ્યા ઉપર જાઓ તો બહાર ગમે તેવા વિચારોમાંથી આવ્યા હો ત્યાં જાઓ ને તમને એમ લાગે કે અરે આ એકદમ જાણે બધો બહાર જતો રહ્યો. કેમ? તો એ જગ્યાનો પ્રભાવ હોય છે. તો ત્યાં આગળ આ ગણિકા જાય છે. ગણિકા તો કેવા આશયથી ગઈ હોય છે કે ભાઈ આને મારે કલંકિત કરવો છે એટલે ગઈ હોય છે. બહાર તુલસીજી જોવે છે, એનું મનોપરિવર્તન થાય. એ ત્યાં પ્રણામ કરે છે. એના માઇન્ડમાં તો ક્લિયર છે મારે શું કરવાનું છે. એવું નથી કે મન પરિવર્તન થઈ ગયું. એને ખબર છે કે હું હરિદાસ ઠાકુરને મારે કલંકિત કરવા છે. એટલે જાય છે અંદર જઈને, પણ હોશિયાર પણ હોય છે એટલે અંદર જઈને પ્રણામ કરે છે. પ્રણામ કરીને બેસે છે. એટલે હરિદાસ ઠાકુર જોવે છે ઓહો કે આટલા સાંજના સમયે સૂર્યાસ્ત પછી આ વેળાએ કોઈ સ્ત્રી, યુવાન સ્ત્રી અહીંયા આગળ આવે એટલે એમને આશ્ચર્ય થાય છે. એટલે આશ્ચર્ય થાય એવું બતાવે છે એકચ્યુઅલી. તો એ જે છે પહેલા તો એમના વખાણ કરે છે કે તમારું તો કઈ નામના છે, તમે 24 કલાક મહામંત્ર જપો છો, ખૂબ તમારું તો આખા ગામમાં ચારે બાજુ ચર્ચા છે. જે બધા સાધુ પુરુષો આવે તમારા દર્શન કરવા માટે આવે છે. બહુ જ અદ્ભુત તમારું કાર્ય છે. એ પહેલી પ્રશંસા કરી. બીજી પ્રશંસા કરી કે તમારું શરીર સૌષ્ઠવ છે, એટલું જબરજસ્ત છે, એટલું તેજસ્વી છે કે ભાગ્યે જ કોઈ કન્યા એવી હોય કે જે તમને જોયા પછી મોહિત ના થાય. એટલે હું તમારા ઉપર મોહિત થઈ ગઈ છું અને મારે તમારી જોડે સંસર્ગ કરવો છે. તો હરિદાસ ઠાકુર જે છે એ હરિદાસ ઠાકુર એ કહે છે કે જુઓ મેં વ્રત લીધેલું છે કે મારે રોજ નિશ્ચિત સંખ્યામાં જપ કરવાના હોય છે. તો તમે રાહ જુઓ, હું મારા જપ પૂરા કરીને હું તમારી આશા ચોક્કસ પૂરી કરીશ. તો એ ત્યાં આગળ બેસાડે છે અને હરિદાસ ઠાકુર જપ ચાલુ કરી દે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એમ કરતા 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 આખી રાત જતી રહે છે. સવારનું પાંખડું થવા આવ્યું એટલે જે ગણિકા હોય છે ઊભી થાય છે. તો હરિદાસ ઠાકુર કહે છે કે મને માફ કરો, આજે તો હું તમારી આશા પૂરી ના કરી શક્યો કારણ કે મારા જપ બાકી રહી ગયા. હવે કાલે તમે આવજો, કાલે ચોક્કસ પૂરી કરીશ. બીજા દિવસે આવે છે
પેલા રામચંદ્ર ખાન એને પૂછે છે શું થયું, કે ના કે હજી તમે શાંતિ રાખો, કે મારે હજી કામ થઈ જાય પછી કહું તમને. બીજા દિવસે જાય છે, બીજા દિવસે કહે છે કે આજે તો હું ચોક્કસ જપ પૂરા કરીશ, તમે રાહ જુઓ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આખી રાત ચાલે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બીજા દિવસનું પાંખડું થયું. હવે પેલા જે ગણિકા છે એની ધીરજ ગઈ કે તમે મને ખોટું જ બોલો છો, કે તમે કહો છો કે મારી આશા પૂરી કરશો પણ કરવાના નથી. કે ના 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 એવું નથી, એકચ્યુઅલી છે ને આખા મહિનાનું મેં છે ને 1 કરોડ જપનું એ લીધું છે, પ્રણ લીધું છે. આજે તો ચોક્કસ પૂરા થઈ જશે, તમે આજે રાતે આવજો, આપણે તમારી જે આશા છે પૂર્ણ કરશું. ત્રીજે દિવસે આ જાય છે, ત્રીજે દિવસે જાય છે અને એમના મોઢેથી એ સાંભળે છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને ત્યાં આગળ એનું હૃદય પરિવર્તન થઈ જાય છે. એ જે છે હરિદાસ ઠાકુરને દંડવત પ્રણામ કરે છે. એમને કહે છે કે આંસુના સાથે કહે છે કે હું તો બહુ પતિત છું, અધમ છું, અને હું તમને કલંકિત કરવા માટે આવી હતી. હવે મારો તો નર્કમાં પણ વાસ ના થાય એવી મારી પરિસ્થિતિ છે, પણ હું તમને પ્રાર્થના કરું છું કે મને રસ્તો બતાવો. અને હરિદાસ ઠાકુર કહે છે કે મને તો તમારા આવ્યા પહેલા જ મને તો ખબર હતી કે તમે આવવાના છો અને આ કારણથી આવવાના છો, પણ છતાંય હું અહીંયાથી નથી ગયો, કારણ કે મને એમ થયું કે તમારો ઉદ્ધાર કરીને જો. બરાબર. હવે તમારે જો ખરેખર જો તમને ખબર પડી હોય કે જીવનનું મહત્વ શું છે, તો હું કહું એમ કરો. એટલે કે હા, હવે તમે મને આદેશ આપો, તમે મારા ગુરુ છો. જેવી રીતે અર્જુને કીધું હતું ને, શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. બરાબર, હું તમારો શિષ્ય છું, હું તમારી શિષ્ય છું. તો એમને કીધું કે તારા ઘરમાં જેટલી પણ વસ્તુઓ છે તે ખરાબ કર્મથી લીધેલી છે, એ બધી જ તું જેને કહેવાય કે દાન કરી દે, ભગવાનના ભક્તોમાં અને તપસ્વીઓમાં દાન કરી દે. અને હું અહીંથી નીકળું છું, પણ તું અહીંયા આગળ આવીને રહે, અને તારે પણ હરે કૃષ્ણના મહામંત્રના જપ કરવાના છે. અને એમ કરીને નીકળી જાય છે. આ જે વરાંગના છે એ ગામમાં જાય છે, પોતાનું બધું જ દાન કરી દે છે, અને દાન કર્યા પછી પોતાના વાળ કઢાવીને એ ત્યાં આગળ તુલસીના ક્યારા આગળ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ પણ હરિદાસ ઠાકુરની જેમ રોજના 3 લાખ જપ કરે છે. આખું ગામ અચંબિત છે, ચારે બાજુ એનું નામ ફેલાઈ ગયું છે. જે કોઈ પણ મહાપુરુષો, ગામના સામાન્ય લોકો બધા એના દર્શન કરવા માટે આવે છે. એટલું જબરજસ્ત એની ભક્તિ પ્રસરે છે, તમને ખબર. અને આ દાખલો એટલા માટે કહેવામાં આવ્યો કે સાચો સંન્યાસી કોને કહેવાય, સાચો ત્યાગી કોને કહેવાય, કે જે આ રીતે ભગવાનનું શરણું પકડી લે છે ને એને માયા પણ દગાવી શકતી નથી. નહીં તો માયા જે છે બહુ જ લપસી પડાય એવી જગ્યા છે, ભલા લપસી પડ્યા છે. વિશ્વામિત્ર મુનિનો દાખલો છે. પણ હરિદાસ ઠાકુર જે છે એ જે કહેવાય કે ભગવાનની ભક્તિ કરતા કરતા, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા કરતા એ જે છે આમાંથી પોતે તો નહીં, બીજા કેટલાયને તારી જાય છે. બરાબર. અને આ ગણિકા જે છે એ મોટા મહાન ભક્ત બની જાય છે. તો આ જે છે આપણને સંન્યાસીનું વ્યાખ્યા આપે છે. આગળ ભગવાન કહે છે બ્રહ્મણ્યાધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર મીમાંબસા. કેવી રીતે રહે છે કે પાપ લાગતું જ નથી. જો આપણે ભગવાનને યાદ કરીને કર્મ કરીએ ને તો આપણું જીવન કેવું થાય કે પેલું કમળનું પાંદડું હોય ને એની પર પાણી પડ્યું હોય તો આમ ફસ દઈને લસરી જાય. આપણે જે નવા ફેસેટ, જે નવા બિલ્ડિંગના ડિઝાઇનમાં હવે તો એવું કરે છે, ખબર છે. કારણ કે બહુ ઊંચા બિલ્ડિંગ હોય 50 માળના એનાથી વધારે, તો એને સાફ સફાઈ ના થઈ શકે રેગ્યુલરલી, રાઈટ. શક્ય જ નથી. તો એ જે છે એની ડિઝાઇન જ એવી, જે એની પ્રેરણા જે છે એ કમળના પાંદડા ઉપરથી લેવામાં આવી છે કે એવા કાચ એ રીતે બનાવો કે જે કોઈ પણ ધૂળ લાગે, પાણી લાગે, બધું જ ત્યાંથી ઓટોમેટિક નીકળી જાય. બરાબર. તો આ રીતે ભગવાનનું જે છે એને આપણે જેમ જેમ આગળ વધીએ એમ જે છે આપણે એનાથી કરી શકીએ. જુઓ પ્રભુપાદનું આ કીર્તન છે, તમે સાંભળો. જબર.
જે છે એટલી સાદાઈ છે. તમે જુઓ ત્યાં આગળ ટોમ્કિન્સન પાર્કમાં ખાલી મંજીરા છે, કરતાલ છે, હાથમાં થોડું મૃદંગ છે, નાનું સરખું મૃદંગ હતું, બસ નથી કીર્તન. તમને લાગે કે આનાથી શું થાય? તમે ઘરમાં ખાલી ખૂણામાં બેસીને તમે 5 મિનિટ છે ને તાળીથી ખાલી કરજો, અનુભવ કરજો તમે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. એવું કે છે કે જયારે તાળી સાથે તમે ભગવાનનું નામ લ્યો ને તો જેવી રીતે ઝાડ ઉપર બેઠેલા પંખી અવાજથી ઉડી જાય ને એમ આપણા કર્મોના જે બંધન હોય ને એ જે પાપના પંખી બધા ઉડી જાય છે. તો એટલું બધું અસરકારક છે. અને ઘણી વાર જો મોટા ભાગે ઘણા બધા લોકોને જેને ખબર હોય ને તો સાંજના બેસીને સાંજે સુતા પહેલા આખું પરિવાર જે છે સાથે બેસીને કીર્તન પણ કરતું હોય. ઘણા બધા લોકોના મને પ્રતિભાવ આવે કે લોકો કરે છે. જિગ્નેશ પ્રભુ છે એ દીપ્તિ માતાજી, રુદ્ર એમનો પુત્ર, એટલે આપણને ખબર પડે સાથે જપ, સાથે કીર્તન, સાથે કૃષ્ણા બુક. બાળક હોય ને તો બાળકોને કૃષ્ણા બુક બહુ ગમે, એના ઉપરનું વાંચન, આ બધું બહુ જ જેને કહેવાય ને કે પ્રભાવશાળી છે. હવે ભગવાન આગળ સમજાવે છે, વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તિની સુની છે એ સ્વપાકે છે પંડિતા સમદર્શિના. દરેક વસ્તુની અંદર આપણને ભગવાન દેખાય, દરેક વ્યક્તિની અંદર, દરેક પ્રાણીની અંદર, તો આપણે પંડિત કહેવાઈએ. આની પહેલા પંડિતની એક વ્યાખ્યા આપી હતી ભગવાને. કઈ વ્યાખ્યા આપી હતી? અશોચ્યાનન્વ સોચ હસ્તમ પ્રજ્ઞા વાદાંશ ભાષસે ગતાસુ ન ગતાસુંશ્ચ નાનું સોચી તું પંડિતા. બીજા અધ્યાયમાં, બરાબર. તો ત્યારે પણ કીધું હતું કે પંડિત જે છે એ મરેલાનો જીવતાનો શોક નથી કરતો. અહીંયા આગળ પંડિત છે એ કેવો છે? પંડિત એટલે કે જે બુદ્ધિશાળી માણસ, કે પંડિત એટલે સરનેમથી નહીં. પણ એવું નથી કે કૂતરામાં આપણે ભગવાનને જોઈએ એટલે કૂતરાને પણ એ જ આવકાર આપવાનો કે જે ભગવાનના ભક્તને આપો. ના, ટ્રીટમેન્ટ અલગ અલગ છે, પણ એની સામે સમજ ઓછી છે. આપણી સમજ સેમ હોવી જોઈએ. પછી આગળ 22મો શ્લોક છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આમાં પણ આજે વસ્તુ જે સમજવા જેવી છે. યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખયો ન એવતે આદ્યંતવંત કૌંતેય નતે સુરમતે બુધ. જુઓ એનું પેલા ભાષાંતર જોઈ લઈએ. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગમાં રસ લેતા નથી, કારણ કે તે દુઃખના મૂળ આદિ કારણરૂપ બની રહે છે. અને હે કૌંતેય, આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. જુઓ આ જીવડા થાય છે, બરાબર. વરસાદ આવે ને તો બહુ બધા જીવડા હોય છે બહાર. તમે જોજો, આમ સમજો બપોરે વરસાદ પડ્યો તો સાંજના પેલી લાઇટ ચાલુ થાય, આપણી સ્ટ્રીટ લાઇટ કે જે કંઈ પણ હોય, તો ત્યાં આગળ કેટલાય ઉડતા હોય. અને થોડાક કલાક પછી તમે સવારના જુઓ તો મરેલા કેટલાય પડ્યા હોય, સેંકડો. એને બધા જીવડાની જે કહેવાય ને આસક્તિ, એ એમની દ્રષ્ટિમાં હોય છે. એમની દ્રષ્ટિ જે છે એ જબરજસ્ત પાવરફુલ, અને એમને હંમેશા પેલા પ્રકાશ પ્રત્યે આકર્ષે, એટલે એના કારણે એમનું મૃત્યુ થાય છે. પછી ભમરો જે હોય ને એને એની જે ઘાણેન્દ્રિય હોય ને, જે એની શું કહેવાય કે સૂંઘવાની, તો એ એટલી પાવરફુલ હોય એટલે કમળમાં જાય અને ત્યાં આગળ પછી સાંજ પડે કમળ બંધ થઈ જાય, ભમરો મૃત્યુ પામે. પછી હરણ જે હોય, હરણને પકડવા માટે પારધી શું કરે? તો સરસ વાંસળી વગાડે, વાંસળી અથવા કોઈ સરસ વાજિંત્ર વગાડે, અને હરણી બધા ખેંચાઈ આવે ત્યાં આગળ અને પકડાઈ જાય. માછલી છે તો માછલીને જીભ બહુ એને સ્વાદિષ્ટ, બધું પ્રિય, બરાબર. તો એને પેલો ખાવા માટે જાય અને પેલા કાંટામાં પકડાઈ જાય. પછી હાથી જે છે, હાથીની સ્પર્શેન્દ્રિય બહુ પાવરફુલ, એટલે એને જ્યાં પાણી જોવે ને તરત નાહવા જાય. નહીને જેવો બહાર આવે એવો બધું રેતી નાખે પોતાની ઉપર, એટલે એને સ્પર્શ થાય ને ખૂબ ગમે. એટલે હાથીને પકડવા માટે જે લોકો હોય કેવી યુક્તિ અજમાવે કે એક હાથણી તૈયાર કરે, અને એ હાથણીને જોઈને હાથી એની સંસર્ગ લેવા માટે પાછળ આવે. હાથણી તૈયાર કરેલી હોય એટલે એ રસ્તામાં જાય ને પછી વચ્ચેથી હાથણીને કાઢી લે, અને હાથી થોડોક આગળ આવે ને ત્યાં ખાડામાં પડે ને ત્યાં બહુ ટાઈમ સુધી એને રાખે, ભૂખ્યો તરસ્યો, અને પછી જયારે કંટ્રોલ કરવા લાયક બને ત્યારે એને બહાર કાઢે. એટલે તમે જુઓ આ દરેક જે છે જીવ, એ દરેક જીવની કોઈને કોઈ ઇન્દ્રિય જે છે બહુ શક્તિશાળી છે, અને એમાં એની આસક્તિ છે એટલે ફસાય છે અને મૃત્યુ પામે છે અથવા હેરાન થાય છે. મનુષ્યની તો 5 ઇન્દ્રિયો શક્તિશાળી છે, અને દરેકમાં આસક્તિ છે મનુષ્યની. તો એટલા કારણે મનુષ્યના હેરાન થવાના અને ફસાવાના જે શક્યતાઓ જે છે એ બહુ જ વધારે હોય છે, રાઈટ. સો આ રીતે આપણે સમજવાનું કે આપણે આપણી ઇન્દ્રિયોને હંમેશા કંટ્રોલમાં રાખવી જોઈએ, અને જેથી કરીને આપણે જે છે આપણે એમાં ફસાઈએ નહીં, બરાબર. આ છેલ્લો શ્લોક છે 5મા અધ્યાયનો, એને શાંતિની ફોર્મ્યુલા કહેવામાં આવે છે. શાંતિની ફોર્મ્યુલા: ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્છતિ. શાંતિ મેળવવી હોય તો શું કરવાનું? બહુ જ મહત્વનું ભગવાન કહે છે કે સૌથી પહેલા કે ભગવાન કોણ છે સમજી લેવાનું. ભગવાન કોણ છે? સર્વલોક મહેશ્વરમ. ભોક્તારમ યજ્ઞ તપસામ,
એટલે જે કોઈ પણ યજ્ઞો થાય છે અથવા જે કંઈ પણ સારા કામ થાય છે એનો ભોગવવા વાળો એક જ છે. હું એવું માનું કે હું ભોગવવા વાળો છું. મારી આટલી બધી સંપત્તિ છે, મારું આટલું બધું ધન છે, મારું આટલી બધી પ્રોપર્ટી છે, મારા આટલા બધા સગા સંબંધીઓ છે અને મારી ઇન્દ્રિયો બહુ શક્તિશાળી છે, હું જ ભોગવીશ. ના, ભગવાન કે ભોગતારમ યજ્ઞ તપસામ, બરાબર. સુરિદમ સર્વભૂતાનામ, બધા જે જીવો છે એનો સાચો મિત્ર હું છું. આપણને એવું લાગે ક્યારેક કે જીવનમાં હું ખૂબ નાસીપાસ હોઉં, ખૂબ સ્ટ્રેસમાં હોઉં, ખૂબ હું જેને કહેવાય ને કે મનોદશા મારી એવી હોય, મને એમ લાગે મારું કોઈ નથી, મારા પોતાના મારા નથી ને બીજા તો પારકા તો હોય જ ક્યાંથી. મારા જે સારા હતા, મારા મિત્ર હતા અથવા મારા માતા પિતા હતા, મૃત્યુ પામ્યા, મારે એકલા જ જીવવાનું જીવનમાં. ના, ભગવાન કહે છે સુરિદમ સર્વભૂતાનામ. એટલે આપણી અંદર આપણો સાચામાં સાચો મિત્ર, મોસ્ટ પાવરફુલ આપણો ફ્રેન્ડ જે છે, કોણ છે? ભગવાન પોતે છે, શ્રી કૃષ્ણજી પોતે છે. અને ના કેવલ આપણો, બીજા બધા જ જીવોનો. એટલે બીજા કોઈ જીવોને આપણે અન્યાય કરતા હોઈએ તો આપણે વિચારવાનું કે એમનો પણ મોટામાં મોટો મિત્ર છે, એ કોણ છે? શ્રી કૃષ્ણજી છે. અને આવું જયારે આપણે જાણીએ ને તો પરમ શાંતિની પ્રાપ્તિ થાય. જો તમે આ બધા એમના સાથેના મિત્રો જે છે કેટલો આનંદ કરે છે, બરાબર. સુરિદમ, સુરિદમ એટલે બહુ જ હૃદયપૂર્વકના મિત્રો છે. તો આ રીતે જે આ અધ્યાય જે છે એ પૂરો થયો. પણ બહુ મહત્વની વાત છે કે મારી પાસે સોનાની ઈંટ હોય અથવા તો આજકાલ તો પેલો મોબાઈલ હોય, તમારી પાસે લાખ, 1.5 લાખ, 2.5 લાખ રૂપિયાનો મોબાઈલ હોય, તમે એને વજનિયા તરીકે, પેપર વેટ તરીકે પણ ઉપયોગ કરી શકો. અને એ જ મોબાઈલનો તમે અહીંયા આગળ ભગવદ્ ગીતાનો ક્લાસ ભરવા માટે પણ ઉપયોગ કરી શકો. એવી રીતે મનુષ્ય જીવન છે એ કંઈ પણ તમે ઇન્દ્રિય તૃપ્તિ માટે વાપરી શકો. આપણે જોયું કે બીજા બધા પ્રાણીઓ કેવી રીતે ઇન્દ્રિય તૃપ્તિમાં ફસાય છે, પણ એ જ મનુષ્યને જો હું સારી મનુષ્ય જીવનને હું સારી રીતે કર્મયોગ તરીકે જીવું તો એ જે છે એનો સાચો ઉપયોગ થઈ શકે છે. તો આ રીતે આ 5મો અધ્યાય પૂર્ણ થાય છે. પણ આ પૂર્ણ થતા પહેલા એક બહુ જ મહત્વનું પોઈન્ટ મારે તમને શેર કરવો છે કે જેનું નામ છે ગોલોક ચાર્ટ. ગોલોક ચાર્ટ વિશે જિગ્નેશ પ્રભુએ તમને કીધું હશે. ગુરુનાથ પ્રભુ અથવા દીપ્તિ માતાજી ગોલોક ચાર્ટ વિશે થોડીક શોર્ટમાં ચર્ચા થઈ હશે, બરાબર ને? તો હું એને લોંગમાં લઈ લઉં. નથી થઈ પ્રભુજી. હા, ઓકે ઓકે. તો મારી સ્ક્રીન દેખાય છે? હા પ્રભુજી, દેખાય છે. તો આ ગોલોક ચાર્ટ શું છે ભાઈ? ગોલોક ચાર્ટ એટલે શું? તો ગોલોક ચાર્ટ જે છે એ જે છે એ આપણને આપણે ક્યાં છીએ, ભગવાન ક્યાં છે, બધું ખબર પડે છે. તો એ જે વસ્તુ છે એ ગોલોક ચાર્ટમાં આવેલી છે. તો હું તમને જરા સમજાવી દઉં. એ સમજવાથી આપણા ઘણા બધા જે વિચારો છે એ ક્લિયર થઈ જતા હોય છે. તો સૌથી પહેલા આપણે ક્યાં છીએ ત્યાંથી શરૂઆત કરું તો આપણે જે છીએ એ અહીંયા આગળ 7 નંબર જે લખ્યો ને એમાં છીએ. જેને પણ કૃપા કરીને અનમ્યુટ હોય બધા મ્યુટ કરી દેજો. જો આ સાતમો જે છે ને અહીંયા આગળ અર્થ લખ્યું છે. અર્થ માને આપણું ધરાતલ અથવા પૃથ્વી, બરાબર છે? તો પૃથ્વી જે છે એ ભૂરલોકનો એક ભાગ છે. ભૂરલોક એટલે એક આખું લોક છે. ટોટલ 14 લોકો છે. આપણી પૃથ્વી જે છે એ ભૂરલોકનો એક ભાગ છે. એની ઉપર 6 લોકો છે અને એની નીચે જે છે એ બીજા 7 લોકો છે. તો આ રીતે 14 લોકો જે છે એ ભેગા થઈને આખું ભૌતિક જગત બને છે. ભૌતિક જગતમાં હજી તો 14 ભૌતિક જગતની વાત છે. અને દરેક લોકમાં અસંખ્ય કરોડો ગ્રહો હોય છે. તો આપણે અહીંયા આગળ છીએ. પછી આપણી ઉપર એટલે આપણે તો શું છે કે આપણે હજી ચંદ્ર અને મંગળથી આપણા વૈજ્ઞાનિકો આગળ નથી વધી શકતા. વિજ્ઞાનને માન છે, બરાબર, પણ વિજ્ઞાન જ સર્વસ્વ છે એ વસ્તુ ખોટી છે. આપણા શાસ્ત્રોમાં બતાવે છે. આ બધું જે જ્ઞાન છે શાસ્ત્રોમાંથી લીધેલું છે અને એક ચાર્ટમાં સરસ રીતે ઇસ્કોનના ભક્તોએ એને બનાવેલું છે. તો અહીંયા આગળ જે આપણે ભૂલોકમાં છીએ એની ઉપરના 6 લોકો છે. તો ભુવરલોક છે. ભુવરલોક પછી એની ઉપર સ્વરલોક છે. સ્વરલોક એટલે જ્યાં આગળ દેવી દેવતાઓનો જ્યાં આગળ સ્થાન હોય છે. પછી મહરલોક જ્યાં આગળ ભૃગુ મુનિ અને પ્રજાપતિઓ રહે છે. પછી જનલોક જ્યાં બીજા પ્રજાપતિઓ રહે છે. પછી 4 કુમારોનું તપોલોક અને સૌથી ઉપર આપણા ભૌતિક જગતમાં સૌથી ઉપર સૌથી ઊંચું સ્થાન જે છે બ્રહ્માજીનું છે. કારણ કે બ્રહ્માજી આ જગતના સ્રષ્ટા છે. એને કહેવાય છે જે બ્રહ્માજીનું જે શું કહેવાય કે સ્થાન જે છે એને સૌથી ઉચ્ચમાં ઉચ્ચ સ્થાન કહેવામાં આવે છે. અને એ જે છે એ આપણા ભૌતિક જગતની હાઈએસ્ટ સપાટી છે. અને તમે જોઈ શકો છો કે આ જે છે આખું ભૌતિક જગત એ અહીંયા આગળ એની ઉપર આ બધા આવરણ આપેલા છે. 1 2 3 4 5 6 7. તો સૌથી પહેલું આવરણ ભૂમિનું આવરણ છે. એનાથી 10 ગણું પાણીનું આવરણ, એનાથી 10 ગણું અગ્નિનું આવરણ, એનાથી 10 ગણું હવાનું અથવા વાયુનું આવરણ, એનાથી 10 ગણું આકાશનું આવરણ, એનાથી 10 ગણું
મિથ્યા અહંકારનું ને એનાથી 10 ગણું મહત્વનું. આ રીતે 7 એમાં આવરણો આવેલા છે. અને પછી એની ઉપર જાઓ, ભૌતિક જગતમાંથી જ્યારે વ્યક્તિ પાર થાય તો એની ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતની વચ્ચે અહીંયા આગળ જે છે આ એની બોર્ડર છે. જેવી રીતે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર, ઘણા લોકો પેલી બોર્ડર ઉપર ગયા હશે. આપણે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર બહુ ફેમસ છે, વાઘા બોર્ડર, બરાબર ને? એવી રીતે આ ભૌતિક જગતની આધ્યાત્મિક જગતની એ સરહદ છે, સરહદ કહેવાય, બરાબર. અહીંયા આગળ સદાશિવ લોક તમને દેખાય છે, બરાબર, શિવજીનું લોક, અને દેવી લોક છે. અંબાજી જે છે એ એકચ્યુઅલી ભૌતિક જગતના અધિષ્ઠાત્રી છે, એમને દુર્ગા દેવી કહેવામાં આવે છે. દુર્ગ એટલે કિલ્લો, કિલ્લામાં આપણે બધા ફસાયેલા છીએ તો એના અધિષ્ઠાત્રી દુર્ગા દેવી છે, રાઈટ. તો એવી રીતે એમાંથી આગળ જઈએ તો આપણે ભૌતિક જગતમાંથી આધ્યાત્મિક જગતમાં પ્રવેશ્યા, અને આધ્યાત્મિક જગતમાં જ્યારે જઈએ તો આપણને વૈકુંઠ જગત જે છે આધ્યાત્મિક જગતનું સૌથી મોટું જગત છે, એમાં શ્રી નારાયણ અને લક્ષ્મીજી નિવાસ કરે છે. અને એમાં તમે જુઓ છો કે આ રીતે લગભગ મોટા ભાગના ભક્તો શાંત ભાવમાં અથવા દાસ્ય ભાવમાં ભગવાનની સાથે ભગવાનની સેવામાં સંકળાયેલા હોય છે. એનાથી ઉપર જાઓ તો અયોધ્યા આવે છે. જેવી રીતે આપણું અહીંયા ઉત્તર પ્રદેશમાં અયોધ્યા છે, એવી રીતે આધ્યાત્મિક જગતનું, જેમાં શ્રી રામજી છે, સીતારામ લક્ષ્મણ ભક્ત હનુમાન કી જય. જ્યારે હનુમાનજીને કીધું ભગવાન રામે કે ચલ તને હું વૈકુંઠ બતાવું, એમાં નારાયણ સ્વરૂપે હું તને દર્શન આપીશ, તો હનુમાનજી ના પાડે છે. ભક્તોને હોય ને ચોઈસ હોય છે. ભક્તો કે પ્રભુ નારાયણ સ્વરૂપ ભલે ગમે તેટલું વૈભવશાળી હોય, હનુમાનજી કે મને તો તમારા રામ સ્વરૂપમાં જ આસ્થા છે અને મારે એની જેને કહેવાય કે ભક્તિ કરવી છે. તો અયોધ્યા લોક છે. અયોધ્યા લોકથી ઉપર જાઓ તો અહીંયા આગળ તમે જુઓ દ્વારિકા, જગન્નાથપુરી ને મથુરા આવે છે. આ બધું આધ્યાત્મિક જગતનો ભાગ છે. અને સૌથી ટોચ ઉપર જેને કહેવાય ગોલોક વૃંદાવન ધામ અથવા તો કૃષ્ણલોક, એ જે છે અહીંયા આગળ આવેલું છે. કૃષ્ણલોકમાં રાધાજી ને કૃષ્ણજી, અને કૃષ્ણજી હંમેશા ત્યાં આગળ લીલાઓ કરતા રહે છે. એટલે જ્યારે ભગવાનની માધુર્ય ભાવ, વાત્સલ્ય ભાવ અથવા સાખ્ય ભાવ, એકચ્યુઅલી ટોટલ 12 ભાવમાં ભગવાનની યજન કરી શકાય. તો એ 12 ભાવમાંથી જે છે એ 5 ભાવ મુખ્ય છે, અને એમાં 2 ભાવ જે છે એ વૈકુંઠ લોકમાં આવી શકે, પણ બાકીના 3 મુખ્ય ભાવ જે છે એ વાત્સલ્ય, એટલે યશોદા મૈયા છે, આખા ત્રિભુવનના નાથ છે, એમને લાકડી લઈને પાછળ પડે, બરાબર. દામોદર અષ્ટકમ આવે છે કાર્તિક મહિનામાં, બધા જ જગ્યાએ ઇસ્કોનમાં બધે ગવાતું હોય દામોદર અષ્ટકમ રોજ સાંજે. તો એ કરી શકાય. પછી ભગવાનના મિત્રો જે છે એ ભગવાનને કંઈ પણ કહી શકે, ભગવાનને લડી શકે, ભગવાનને કહી શકે, તો એ સાખ્ય ભાવ થયો. અને સૌથી શ્રેષ્ઠ ઊંચામાં ઊંચો કે જેમાં બાકીના બધા ભાવો એમાં આવી ગયા, એ ભાવ છે માધુર્ય ભાવ. કે એ ભાવમાં જે ગોપીઓ છે એ ભગવાનની એ આરાધના કરે છે, રાઈટ. અહીંયા આગળ તમે જુઓ તો આ બધું જે સહસ્ત્ર દળ છે, એમાં રાધાજીની જે અષ્ટસખીઓ જે મુખ્ય, લલિતાજી, વિશાખાજી, એ બધાના નામ છે. અહીંયા આગળ શોભા મૈયા અને બિન્ની માતાજી, બધા જે કોઈ પણ માયાપુર આવ્યા છે એમને ખબર છે શ્રી રાધા માધવ ને અષ્ટસખીના દર્શન છે ત્યાં આગળ. તો આ અષ્ટસખી, પછી રૂપ ગોસ્વામી જે છે, એ રૂપ ગોસ્વામી જે છે, રૂપ મંજરી જે છે એમના અવતાર હતા. રૂપ મંજરી જે રાધાજીના સેવિકા હતા એમના. તો એવી રીતે આ બધી મંજરી છે, રાઈટ. તો આખું આ ધામ છે એમાં આ રીતે ચાલે છે, બરાબર. હવે ભગવાન જે છે એ ભગવાનમાંથી કેવી રીતે પ્રગટીકરણ થાય છે? તો ભગવાનમાંથી બલદેવજી પ્રગટે છે, અને બલદેવજીમાંથી શંકરષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ, આ 4 દિશા જે છે, 4 દિશામાં તમને દેખાય છે, 4 છે. અને શંકરષણમાંથી પછી ફરીથી નીચે તમે જુઓ તો મહાવિષ્ણુ અને ગર્ભોદક્ષાય વિષ્ણુનું એ થાય છે. અને પછી એમાંથી ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી બ્રહ્માજી એમના કમળમાંથી પ્રગટે છે. જુઓ, ભગવાન જે છે એ એમની બધી ઇન્દ્રિયો બધું કામ કરી શકે. આપણે અહીંયા આગળ જે છે આંખથી જોઈ જ શકીએ, કાનથી સાંભળી શકીએ, આંખો બંધ હોય તો જોવાય નહીં, બરાબર. ભગવાન જે છે, આપણે એવું કહીએ પ્રસાદ મૂકે છે, ભગવાન કેમ ખાય છે? ભગવાન ખાલી જોવાથી ખાઈ શકે છે. અને ભગવાન ખાય છે તો ઓછું કેમ નથી થતું? તો ઓછું કેમ નથી થતું? ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એકમાંથી એક જાય તો પણ એક રહે, પૂર્ણમાંથી પૂર્ણ જાય તો પણ પૂર્ણ રહે. એટલે ભગવાનનું કામ એવું છે. પણ હવે આપણે આ ધામ જે છે એ ટ્રાન્સફર કરવું હોય તો કેવી રીતે કરી શકાય? આપણે કેવી રીતે આ ભૌતિક જગતમાંથી છૂટીને સનાતન આનંદ લઈ શકાય? શું કામ જવાનું ભગવાનના ધામમાં? એના 3 કારણ છે. પહેલું તો કારણ છે કે આપણે આ જીવન મરણ ફરીથી ના કરવું પડે. જન્મો અને મરો, જન્મો અને મરો. કોઈને લાગે એમાં શું છે, તો એમાં એક વિડીયો છે બહુ સરસ, તમે જોજો, બર્થ અગેન ડેથ અગેન. ભલે ઇંગ્લિશમાં છે, આપણે ગુજરાતીમાં જોઈએ અને સાંભળીએ ને તો પણ ખબર પડી જાય એવું છે કે ખૂબ દુઃખ છે જન્મમાં. જન્મ વખતે બાળકને ભાગવતમમાં આવે છે એટલું ભયંકર દુઃખ છે. તો એ દુઃખમાંથી આપણે બહાર નીકળીએ. મૃત્યુ વખતે
લાખો મીઠી ડંખે એટલી વેદના થાય છે. કેમ બધાને મરવું નથી ગમતું? ખબર છે, બહુ દર્દ છે એમાં, બરાબર. તો એમાંથી બહાર નીકળી શકાય. પછી જરા અને વ્યાધિ, ઘડપણમાંથી બચી શકાય અને રોગચાળાથી બચી શકાય, માદા પડવાથી બચી શકાય. તો સનાતનત્વ આવી ગયું. બીજું કે તમને જ્ઞાન એવું આવે કે તમને ભૂત ભવિષ્ય વર્તમાન બધાનું જ્ઞાન હોય. ત્યાં આગળ જે છે આપણું આધ્યાત્મિક જગત જે છે પ્રભુપાદ સમજાવે છે, બહુ સરસ, ભાગવતમાં પણ લખ્યું છે. ત્યાં સમયનો પરચો નથી. આપણે તો કેવું સમય છે, ગમે તેવું મોટું મેં મહાલય જેવું ઘર બનાવ્યું હોય તો એક દિવસ તો 100 વર્ષ, 150 વર્ષ, 200 વર્ષ એનું આયુષ્ય આવી રહે, બરાબર. મારું બોડી અત્યારે જબરદસ્ત પાવરફુલ હોય, મને એમ લાગે કે ભાઈ મને હજી બીજા 50 વર્ષ કશું નથી થાય એવું, તો ટાઈમ આવે એટલે છોડવાનું જ હોય, બરાબર. મારી સંપત્તિ ઘણી હોય, મારા ઘણા બધા ઓળખીતા હોય, પણ દરેકનો એક ટાઈમિંગ હોય. એવું કે છે 500 વર્ષે જ્યાં સ્થળ હોય ત્યાં, જ્યાં આગળ ગામ હોય ત્યાં બંજર બની જાય, બંજર હોય ત્યાં ગામ બની જાય. એટલે બધાને આ સુવિદિત છે, બરાબર. તો આ બધું જે છે ત્યાં નથી. ત્યાં હંમેશા કાળનો કોઈ પ્રભાવ નથી અને ભૂત ભવિષ્ય વર્તમાન બધાને ખબર હોય. ત્રીજી વસ્તુ, ત્યાં શાશ્વત આનંદ હોય. અહીંયા આગળ કેવું છે કે સુખ થોડું આવે અને થોડું દુઃખ આવે, એ બધું ચાલુ હોય. ત્યાં આગળ એટલું નીત નવીન આનંદ મળતો હોય. તો ત્યાં આગળ ગયા પછી જેને કહેવાય કે યદ ગત્વાના નિવર્તન તે તદ ધામ પરમ. ભગવાન કહે છે ને, જન્મ કર્મ, આપણે આ શું કામ ભગવદ્ ગીતા સાંભળીએ છીએ? ભગવાને કીધું છે જન્મ કર્મ ચમે દિવ્યમ, મારો જન્મ અને કર્મ બહુ દિવ્ય છે. એ જે જાણી લે, એટલે આપણે આ જાણીએ, ભગવદ્ ગીતાનો જાણવાનો શું કામ આપણે બધા ભેગા થઈને પ્રયત્ન કરીએ છીએ કે જો આપણને ખબર પડી જશે તો ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સુવર્ણ. આપણે શરીર છોડ્યા પછી ફરીથી અહીંયા પાછું આવવું પડે નહીં, પણ આપણે શરીર જીવતા જ્યાં સુધી શરીરમાં હોય ત્યાં સુધી શું કરવું પડે? તો તમને ખબર છે, જુઓ અહીંયા આગળ દેખાય છે વ્હાઇટ કલરની લાઈન છે. જુઓ અહીંયા આગળથી આ વ્હાઇટ કલરની લાઈન નીકળે છે આ ભૌતિક જગતમાંથી. આ નીકળીને ગઈ, અને થોડું નાનું કરું તો વધારે ખ્યાલ આવશે. તો જુઓ એ વૈકુંઠમાં ગઈ. વૈકુંઠમાંથી ઉપર જાઓ તમે તો છેક એ ગોલોક વૃંદાવન સુધી જાય છે. કૃષ્ણજી પાસે આ લાઈન જાય છે. અને આ લાઈન શું છે તમે જરા ધ્યાનથી જોશો ને તો ખબર પડશે. આ લાઈનમાં શું લખ્યું છે જુઓ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તમે જુઓ, એટલે આ એક અદ્ભુત, જેને કહેવાય ને કે કૃષ્ણજીએ પોતે આવીને આપેલી જ્ઞાન છે. કૃષ્ણજી પોતે શાસ્ત્રોમાં લખ્યું છે એવા 100 પ્રમાણો છે, 100 જગ્યાએ, કે બધા જ વેદોમાં, ઉપનિષદોમાં, પુરાણોમાં બધી જગ્યાએ કૃષ્ણજીએ કીધું છે કે હું કળિયુગમાં આવીશ. અને કેવી રીતે આવીશ એ પણ લખ્યું છે. કૃષ્ણ વર્ણ તૃષા કૃષ્ણમ સાંગો પાર્ષદ, એટલે હું બધા જ પાર્ષદો સાથે આવીશ. એટલે એ જે આવશે અવતાર, એ કોના ઘરે આવશે? તો સચી માતાના ઘરે. એમની માનું નામ કયા ગામમાં આવશે? નવદ્વીપ ગામે. બધું જ કયા ટાઈમે આવશે? ગૌર પૂર્ણિમા, પૂનમના દિવસે આવશે. બધું જ અંદર લખેલું છે. અને 100 જગ્યાએ 100 રેફરન્સ તો આપણે કાઢીને રાખ્યા છે. ઇંગ્લિશમાં છે, ગુજરાતીમાં ટ્રાન્સફર બાકી છે, થઈ જશે તો તુરંત પોસ્ટ કરશું. પણ મેઇન પોઈન્ટ છે કે એ કૃષ્ણજી પોતે ચૈતન્ય મહાપ્રભુ તરીકે જન્મ્યા. અને કળિયુગમાં અત્યારે આપણો ગોલ્ડન કલી કહેવાય છે, કે સુવર્ણ કળિયુગ છે આપણો. કારણ કે અત્યારે હજી પણ એ જ્ઞાન આપણી જોડે અવેલેબલ છે, આપણી પાસે છે. એટલે એ કહીને ગયા કે કળિયુગમાં કશું જ નહીં થાય. કલૌ નાસ્તેવ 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 ગતિરન્યતા. કળિયુગમાં બીજું કાંઈ ન થાય, કાંઈ ન થાય, કાંઈ ના થાય. તમે જોયું હશે, પ્રભુએ બતાવ્યું હશે તમને કે સતયુગમાં તમે જુઓ તો લોકો ધ્યાન કરી શકતા, કારણ કે પેલા કરદમ મુનિ હતા, 10,000 વર્ષ સુધી એ તપ કરે છે અને ભગવાન પ્રસન્ન થાય છે. શક્ય છે, બરાબર. પ્રહલાદ મહારાજને આશીર્વાદ આપ્યો તો ભગવાને કે તું 60,000 વર્ષ રાજ કરીશ અને તારી ઇન્દ્રિયો અત્યારે જેટલી સશક્ત છે એટલી જ રહેશે, બરાબર. એ વખતે શક્ય હતું બધું. પણ પછી કળિયુગ, સત્યયુગ, પછી ત્રેતા આવ્યો. ત્રેતામાં પાછું આયુષ્ય ઓછું થઈ ગયું. 1 લાખ વર્ષમાંથી 10,000 વર્ષ થઈ ગયું. અને પછી એમાં યજ્ઞ આવ્યા. પછી દ્વાપર આવ્યો. દ્વાપરમાં મૂર્તિ પૂજા, કે એમાં ઓર 1,000 વર્ષ થઈ ગયું આયુષ્ય. અને પછી કળિયુગ આવ્યો, મેક્સિમમ 100 વર્ષ જીવાય. તો આમાં બીજું કશું જ કરવામાં ટાઈમ બગાડાય નહીં. હરે કૃષ્ણ મહામંત્ર પકડીને આપણે એવો પ્રયત્ન કરવો જોઈએ કે ફરીથી પાછા ના આવીએ. આપણે સીધા પ્રભુપાદે એક મેગેઝિન ચાલુ કર્યું હતું. કોઈને યાદ છે એનું નામ શું હતું? બહુ સરસ નામ હતું એનું. કોઈને યાદ છે એ મેગેઝિન નું નામ શું હતું? કોણ કહેશે? બેક ટુ ગોડ હેડ. લલિત કુમાર પ્રભુ. હા, પરેશ પ્રભુ, થેન્ક યુ. બેક ટુ ગોડ હેડ, એટલે ભગવાનના ધામમાં પાછું જવું. એ મેગેઝિન એટલું જોરદાર હજી પણ ચાલે છે, આટલા વર્ષો થઈ ગયા. કે જીવનનો ધ્યેય શું હોવો જોઈએ? બેક ટુ ગોડ હેડ, કે ભગવાનની પાસે પાછા જવું. એ ધ્યેય રાખવા માટે શું કરવું જોઈએ? આપણે ભગવાનના નામનો જપ કરવો જોઈએ. અને આપણે જાણવું જોઈએ કે ભગવદ્ ગીતાના શબ્દોમાં મારે વિશ્વાસ કેળવવો જોઈએ. ભગવાને શું કીધું? મેં તમને શરૂઆતમાં જ કીધું, 4થા અધ્યાયના 39મા શ્લોકમાં, જે શ્રદ્ધા વાળો હોય ને વ્યક્તિ,
એ જ એવું આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, કોઈ પોપટિયું સમજીને મોટા મોટા લેક્ચર આપીને લાખો લોકોને ભરમાવી શકે એ અલગ વાત છે, પણ એનો પોતાનો ઉદ્ધાર કે એને સાંભળવા વાળાનો ઉદ્ધાર કરી જ ન શકે. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે એ તો પડશે ખાડામાં, કેમ બ્લાઇન્ડ ડ્રાઇવ્સ બ્લાઇન્ડ, એટલે આંધળો માણસ આંધળાને લઈ જાય તો ક્યાં લઈ જાય, ખાડામાં આવે તો ખાડામાં પડે, એવું છે. એટલે એવું નહીં, શ્રદ્ધા પહેલી વસ્તુ છે અને પછી આ જ્ઞાન જે છે એ ઉતરશે તો કેવું ઉતરશે, આપણે અહીંથી સીધા ભગવત ધામ જઈ શકીએ, ફરીથી જન્મ મૃત્યુ જરાવાદીમાં ફસાવાનું નહીં. તો આ સાથે આજનો અધ્યાય જે છે પૂર્ણ થાય છે. 10 મિનિટ વધારે ગઈ છે, એના માટે ક્ષમા ચાહું છું તમારા બધાની. અને કંઈ પણ પ્રશ્ન હોય તો આપણે લઈશું આના પછી અને એક માળા કરીશું. 5 મિનિટ છે આપણા માટે પ્રશ્ન પાસે, અને એ પછી તુરંત આપણે માળા કરી અને આપણે વિદાય લઈશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પહેલો પ્રશ્ન છે કે જતીન પ્રભુજીનો, કે ખૂબ મહેનત કરવા છતાં કોઈ ગોલ ના